श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपम् आगतम् सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्ते तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो गोपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वतीं गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यदेशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे कृष्ण सर्वने सादर प्रणाम। हरे कृष्णा सर्वेने हरे कृष्णा माता प्रभु जी। हरे कृष्णा दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्णा सर्वेने। राम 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 हरे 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 कृष्ण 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 हरे हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे हरे राम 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 हरे हरे कृष्ण कृष्ण। તો નમનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આયોજિત ઇસ્કોન મંગલુરુના જે પ્રમુખ છે એમના દ્વારા આયોજિત આ ઓનલાઈન શ્રીમદ ભગવદ્ ગીતાને સમજવાનો કોર્સ એના લેવલ 1ના આપણે 43મા બેચના જે છેલ્લા અધ્યાયમાં આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે અને આ રીતે આજે આપણે આ યજ્ઞ સંપન્ન કરવા તરફ આગળ વધી રહ્યા છીએ। તો આજે આપણે 18મો અધ્યાય લઈશું જેનું નામ છે આપણે ઉપસંહાર એટલે કે ત્યાગની પૂર્ણતા અથવા તો हरे कृष्ण प्रभुजी। हरे कृष्णा कीर्तिमान प्रभुजी। आपने मैं कोस्ट बनावी दीधा छे। थैंक यू प्रभुजी। हरे कृष्ण। हरे कृष्ण। तो आ रीते 18મા અધ્યાયનું નામ છે ઉપસાર અથવા તો ત્યાગની પૂર્ણતા। એના વિશે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે અથવા તો મોક્ષ સંન્યાસ યોગ। હવે આ અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે। પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે, બે પ્રશ્ન પૂછે છે આ શ્લોકમાં। અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસ અથવા ત્યાગનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું। એટલે કે મનુષ્ય શું કામ ત્યાગ કરે, શું કામ એ બધું ચીજ છોડે અથવા તો શું કામ એ સંન્યાસ લે, એની પાછળનો એનો પર્પસ શું હોય, રીઝન શું હોય। અને બીજો પ્રશ્ન પૂછે છે, હે કેશિનુસૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન અથવા તો સંન્યાસ આશ્રમ વિશે જાણવા ઈચ્છું છું। એટલે કે જો માણસ બધું ચીજ છોડે, ત્યાગ લે તો એનું જીવન કેવું હોય, એટલે કે ત્યાગમય જીવન કેવું હોય એનું, અથવા તો સંન્યાસ આશ્રમમાં જો જીવતો હોય તો એનું જીવન કેવું હોય। આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે
અને આના જવાબ એટલે કે બહુ વિસ્તૃત રૂપે આપે છે ભગવાન શ્રી કૃષ્ણ. અત્યાર સુધી જે આપણે જોઈએ ને, બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાય સુધીમાં જે જ્ઞાન આપ્યું ભગવાન શ્રી કૃષ્ણએ, એ આ સવાલના જવાબ રૂપીમાં બધું ફરીથી આપણને સમરાઇઝ કરીને સમજાવે છે. અને ભગવાન શ્રી કૃષ્ણમાં સૌથી પ્રથમ પહેલા આપણે કર્મયોગથી શરૂઆત કરે છે, પછી જ્ઞાન યોગ આપણને સમજાવે છે અને ભક્તિ યોગ સમજાવે છે. એટલે કે એવી સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ આપણને યાત્રા કરાવે છે ને, જેમ આપણે માની લો ફ્લાઇટમાં આપણે ચડીએ અને કેવી રીતે સરસ મજાનું ફ્લાઇટ પેલા રનવે ઉપર દોડે, પછી ટેક ઓફ કરે, પછી સારી એવી હાઈટ ઉપર જાય, પછી જ્યારે ક્રુઝિંગ સ્પીડ ઉપર હોય ત્યારે પછી આપણે બધા સીટ બેલ્ટ ને બધું અનફાસન કરી દઈએ અને બધી આપણને બધી વ્યવસ્થા ને બધી મળે ફ્લાઇટની અંદરમાં. તો એવી જ રીતે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બધું જે જ્ઞાન છે ને આટલું સરસ રીતે આપણને બતાવે છે. પેલા કર્મયોગનું જ્ઞાન દેતા ભગવાન શ્રી કૃષ્ણ આપણને રનવે ઉપર દોડાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ફ્લાઇટ ટેક ઓફ કરાવીને સરસ મજાનું આપણને જ્ઞાન યોગ સમજાવે છે. અને પછી અંતમાં જ્યારે આપણી ફ્લાઇટ ક્રુઝિંગ સ્પીડ ઉપર ચાલતી હોય ત્યારે આપણને ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિ યોગનું જ્ઞાન આપે છે. અને અંતમાં આપણને આપણું જેમ ફ્લાઇટ કેમ લેન્ડ કરે, આપણે જ્યાં ડેસ્ટિનેશન અને માર્ગ ઉપર જવાનું હોય આપણે, તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને સરસ મજાના આપણને પોતાને વૈકુંઠ ધામમાં આ અધ્યાયમાં પહોંચાડીને રહેશે. એટલે કે આ અધ્યાય બહુ સરસ મજાનો છે. ભગવાન શ્રી કૃષ્ણ બધું જ્ઞાનનું સમરીઝ કરે છે અર્જુનના પ્રશ્નના જવાબના રૂપમાં. તો ભગવાન શ્રી કૃષ્ણ પહેલા સમજાવે છે આપણને 5મા શ્લોકમાં કહે છે, યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો ન જોઈએ, પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. હવે અર્જુનનો પ્રશ્ન શું હતો કે ભાઈ ત્યાગનો ઉદ્દેશ્ય શું છે અને બીજું શું ત્યાગમય જીવન કેવું હોય છે, એ જાણવાની ઈચ્છા હતી. તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ એ ટાઈમમાં પણ છે ને ત્યાગના સંદર્ભમાં ઘણી બધી એવી પરિભાષા પ્રચલિત હતી. કોઈ લોકો કહેતા કે ભાઈ ભૌતિક દુનિયાના બધા કાર્યો છોડી દેવા જોઈએ, કોઈ કહેતા કે ના કર્મફળનો ત્યાગ કરવો જોઈએ, તો કોઈ કહેતા કે ના ભાઈ બધા ભૌતિક કાર્યમાં કંઈક ને કંઈક દોષો રહેલા હોય એને એટલે એ રીતે આપણે એને સંપૂર્ણ રીતે ત્યાગવા જોઈએ. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ પેલા બીજા, ત્રીજા, ચોથા શ્લોકમાં એ ટાઈમમાં જે બધા ઓપિનિયન અથવા એ ટાઈમમાં જે બધા અભિપ્રાયો પ્રવર્તતા હતા એ બધું વર્ણવે છે. પછી 5મા શ્લોકમાં અહીંયા પોતાનો અભિપ્રાય આપે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પોતાના અભિપ્રાય રૂપે આપણને કહે છે કે યજ્ઞ, દાન અને તપ, જે આપણે ગઈકાલના અધ્યાયમાં 17મા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગમાં જાણ્યા કે યજ્ઞ, દાન અને તપ કેવા 3 પ્રકારના હોય છે અને એ કેવા જે પ્રકારથી આપણે કરીએ છીએ એ પ્રમાણે આપણી શ્રદ્ધાની વિકસિત થાય છે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે યજ્ઞ, દાન અને તપ આ પ્રકારના કાર્યો ક્યારેય પણ આપણે છોડવા ન જોઈએ, અવશ્ય એ કરવા જોઈએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ ખરેખર યજ્ઞ, દાન અને તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. એટલે કે જો આપણે ભગવાનના ધામમાં પહોંચવું હોય, મુક્તિ પ્રાપ્ત કરવી હોય, એનો મતલબ એમ નથી કે આપણે બધા ભૌતિક દુનિયાના કર્મો છોડી, સંન્યાસ કરી અને સંસાર છોડી અને જંગલમાં વયું જવાનું. પણ ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ 3 પ્રકારના કાર્યો તો અવશ્ય કરવા જોઈએ. કારણ કે જે બધા મહાત્માઓ થઈ ગયા, જે બધા સંત પુરુષો થઈ ગયા, જેણે બધા મુક્તિ પ્રાપ્ત કરી, એ લોકોએ પણ આ કાર્યો તો કર્યા હતા, યજ્ઞ, તપ અને દાનના. હવે ભગવાન શ્રી કૃષ્ણ આગળ પોતાનો અભિપ્રાય આપણને બતાવશે, અંતિમ મત તરીકે આપણને બતાવે છે. એટલે 6ઠા શ્લોકમાં કહે છે કે આ બધા કાર્યો, એટલે ક્યાં બધા કાર્યો, તો કે યજ્ઞ, દાન અને તપ કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. એટલે કે અહીંયા એકદમ સ્પષ્ટ થઈ જાય છે આપણને કે ભાઈ કર્મ તો આપણે કરવાનું જ છે, કર્મ આજીવન કરવાનું છે, કર્મ ક્યારેય આપણે છોડવાનું નથી. પણ કેવી ભાવનાથી કર્મ કરવાનું છે, તો કે કોઈ પણ ફળની આસક્તિ રાખ્યા વગર. જો ફળમાં આસક્તિ રાખીએ તો જે પ્રમાણે ભગવાન આપણને 3જા અને 5મા અધ્યાયમાં બતાવ્યું હતું કર્મયોગમાં, એ બંધન કરતા થાય છે. અને બંધન કરતાનો મતલબ શું કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાં આપણે ફરીથી ચક્કરમાં ફસાવવું પડે. એટલા માટે પછી કહે છે હે પૃથાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. એટલે કે આપણે એઝ અ મેટર ઓફ ડ્યુટી તરીકે આપણે જાણી ગયા છે કે ભાઈ આપણે શરીર નથી અને આત્મા છીએ અને આપણે ભગવાનના નિત્ય દાસ છીએ. હવે દાસની ફરજ શું હોય, દાસની ડ્યુટી શું હોય, તો કે ભાઈ જે એના માલિક આદેશ આપે એ પ્રમાણે એને કાર્ય કરવાનું. ભગવાનનો આદેશ જ છે કે જે લોકો મારી ભગવાનની ભક્તિમાં એમાં પ્રવૃત્ત થશે સંપૂર્ણ રીતે, તો એ ડેફિનેટલી ભગવાનનું ધામ પ્રાપ્ત કરશે. એટલે કે આપણે પણ એ જ આપણું કર્તવ્ય સમજીને, ડ્યુટી સમજીને ભગવાનના દાસ તરીકે આપણે યજ્ઞ, તપ અને દાનના કાર્યો આજીવન કરતા રહેવાનું છે. અને એમાં ફળની આસક્તિ નથી રાખવાની. બધું આપણે ભગવાનને સોંપીને, ભગવાનને સાથે રાખીને, ભગવાનને જોડીને કરીએ તો આપણા કૃષ્ણભાઈ ભાવના યુક્ત કર્મ થઈ જાય અને એનાથી આપણને બંધન કરતા થાય નહીં.
એટલે કે આ રીતે સમજાવીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જ મારો અંતિમ મત છે. એટલે કે એકદમ ભગવાને પોતાનો ફાઇનલ ઓપિનિયન અહીંયા આપી દીધો. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે આ બધા જે આપણો કાર્ય કરીએ અથવા જે કર્મમાં આપણે પ્રવૃત્ત થઈએ એની પાછળના કારણ શું છે અને કેવી રીતે કાર્ય સંપન્ન થાય છે એ પણ આપણને અહીંયા સમજાવે છે. તો 13મા શ્લોકમાં કહે છે કે હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. કોઈ પણ કાર્ય, કોઈ પણ કામ આપણે સરસ રીતે પાર પાડવું હોય અથવા સિદ્ધ કરવું હોય, સક્સેસફુલી કમ્પ્લીટ કરવું હોય, તેના સંદર્ભમાં બેટા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે 5 કારણ હોય છે. એટલે કે 5 રીઝન બતાવે છે. કહે છે કે હવે તું અમારી પાસેથી તે વિશે સાંભળ. પછી ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં 5 કારણ બતાવે છે અને 14મા શ્લોકમાં કહે છે કે કર્મનું સ્થાન એટલે કે સૌથી પહેલું એક જગ્યા અથવા તો આપણે જે શરીર લઈને બેઠા હોઈએ એ. બીજું કર્તા એટલે કે જે એ કાર્યમાં પ્રવૃત્ત થવા જઈ રહ્યો હોય એ. ત્રીજું તો કે વિભિન્ન ઇન્દ્રિયો, આપણી અલગ અલગ જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો અને અનેક પ્રકારના પ્રયાસો એટલે કે કંઈક ને કંઈક આપણે એફર્ટ અથવા મહેનત કરવી પડે, કંઈક ને કંઈક એક્ટિવિટી કરવી પડે આપણે. અને અંતે પરમાત્મા. તો આ રીતે 5 ચીજ બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ. 5 કર્મના કારણ છે. હવે આને પણ સમજવા માટે આપણે 2 દાખલા લઈએ. એક તો અહીંયા જે પ્રમાણે પિક્ચર આપેલું છે એ આપણે સમજી લઈએ. જેમ કે માની લો એક કોઈક જમીન હોય, આપણે ત્યાં કોઈક ફેક્ટરી કે કોઈક મકાન બનવાનું હોય તો એ થઈ ગયું આપણે કર્મનું સ્થાન. પછી બીજું કર્તા એટલે કે એમાં શું છે, અનેક ઘણા બધા લોકો એન્જિનિયર હોય, આર્કિટેક્ટ હોય, મજૂર લોકો હોય, એ બધા થઈ ગયા કર્તા. બધાનું અલગ અલગ ટાઈપનું કાર્ય નિશ્ચિત થયેલું હોય. પછી ત્રીજું કારણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વિભિન્ન ઇન્દ્રિયો એટલે કે બધા પોતપોતાની જે પ્રમાણે કાર્ય હોય, જેમ કે આર્કિટેક્ટ, એન્જિનિયર, એ લોકો બધાની જ્ઞાનેન્દ્રિય એ લોકોનો ઉપયોગ કરે, એની બુદ્ધિ ઉપયોગ કરે, અને જે મજૂર લોકો હોય એને પોતે કર્મેન્દ્રિયોનો ઉપયોગ કરે અને એવી રીતે બધા કાર્યમાં પ્રવૃત્ત થાય. અનેક પ્રકારના પ્રયાસો એટલે કે આ લોકો બધા લોકોએ મહેનત કરવાની. જેમ કે જે આર્કિટેક્ટ, એન્જિનિયર હોય એ પોતાની બુદ્ધિ દ્વારા અલગ અલગ બધા ડ્રોઈંગ દોરે, અલગ અલગ બધા મેપ દોરે, અલગ અલગ બધા માપે, મેઝરમેન્ટ ને બધું કરે. જે લેબર લોકો હોય એ એવી રીતે બધા મજૂરોનું કામ કરે, ખોદવાનું કામ કરે, માટી, બાલુ આ બધું ઉપાડવાનું કામ કરે. અલગ અલગ રીતે બધા લોકો પ્રયાસો કરતા હોય અથવા એફર્ટ કરતા હોય. અને 5મું જે અગત્યનું કારણ ભગવાન અહીંયા બતાવે છે આપણને, અંતે પરમાત્મા. એટલે કે જ્યારે પરમાત્માની અનુમતિ મળે ત્યારે જ આ બધા કાર્ય આપણે સંપન્ન કરી શકીએ અથવા પાર પાડી શકીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ 5 કર્મના કારણ છે. હવે આને આપણે થોડી બીજી રીતે બી સમજી લઈએ. જેમ કે માની લો અત્યારે આપણે ઓનલાઈન ક્લાસીસ છે. કારણ કે આજકાલ શું છે, ઘણું બધું ફિઝિકલ બહુ ઓછું થઈ ગયું છે, વર્ચ્યુઅલ બધું બહુ વધી ગયું છે. તો આપણને એમ થાય કે આ બધું ફિઝિકલ એક્ટિવિટી તો બધી બરાબર સમજ્યા, પણ વર્ચ્યુઅલમાં કેવી રીતે આ બધું કામ આપણને લાગે? તો એને પણ આપણે એના દાખલા દ્વારા સમજી લઈએ. આપણે જેમ અત્યારે ક્લાસ કરીએ છીએ તો એમાં પણ એક સ્થાન છે. આપણે બધા પોતપોતાના સ્થાનમાં બેઠેલા છીએ. ભારતમાં અલગ અલગ જગ્યાએ બેઠા હશો, કોઈક લોકો બહારના દેશોમાં બી અલગ અલગ જગ્યાએ બેઠા હશે. એટલે કે બધા આપણા શરીરની સાથે આપણે એક જગ્યા ઉપર બેઠા છીએ. ડેફિનેટલી ઓનલાઈન ક્લાસ છે, પણ એનો મતલબ તો એમ નથી કે આપણે પણ હવામાં તરીએ છીએ. આપણે તો એક સરસ મજાના સ્થાનમાં જઈને આપણે બેઠા છીએ ને, ટેબલ, ખુરશી, આ તે, કાગળ, પેન, પેન્સિલ, ભગવદ્ ગીતા બધું લઈને આપણે. પછી આવે છે કર્તા. હવે આમાં કર્તા પણ આપણે બંને થઈ ગયા. આજે હું અહીંયાથી બોલતો કરતો હોઉં તો હું પણ કર્તા થઈ ગયો, અને આપ ત્યાં બેસીને સાંભળતા હોય સામેની સાઈડમાં તો આપ પણ કર્તા થઈ ગયા. પછી આવે છે વિભિન્ન ઇન્દ્રિયો. જેમ કે મારે પણ બોલવાનું એટલે કે મારી જીભની ઇન્દ્રિયો વાપરવી પડે. આંખની સામે મારે સ્લાઇડ આવે, સ્લાઇડને વાંચવી પડે, પછી બોલવું પડે. અલગ અલગ થોડી ઘણી હાથની એક્શન્સ ને બધું થાય. આપના હિસાબે બી પણ શું, સામે સ્લાઇડ આવે તો આપ સ્લાઇડને વાંચો, એટલે આપને પણ આંખની યુઝ થઈ. હું બોલું આપ સાંભળો, માઇક્રોફોન લગાડીને કે ઓલા અલગ અલગ આપ કંઈક ઓલા શું કહેવાય ઇયરફોન લગાડીને. એટલે કે એ બધા આપણા પ્રયાસો થઈ ગયા. પછી એટલે ઇન્દ્રિયો આપણી અલગ અલગ યુઝ થઈ. હવે અલગ અલગ અનેક પ્રકારના પ્રયાસો એટલે કે શું, કે ભાઈ માની લો હું અહીંયા લેપટોપ અથવા કમ્પ્યુટર ચાલુ રાખીને બેસી ગયો, અને આપ પોતાની જગ્યામાં લેપટોપ અથવા કમ્પ્યુટર ચાલુ રાખીને બેસી ગયા, તો શું આપણે ક્લાસ કમ્પ્લીટ કરી શકીએ? નો થાય ને. આપણે પણ કંઈક મહેનત કરવી પડે ને. જેમ કે મારે બોલવું પડે, મારે મારી બુદ્ધિનો ઉપયોગ કરવો પડે. કારણ કે કન્ટિન્યુઅસલી બોલવા માટે પણ કંઈક ને કંઈક બુદ્ધિમાં, મનમાં એવા શબ્દો આવવા જોઈએ ને, એ બધા રિકલેક્ટ કરીને આપણે બોલવા પડે. હવે આપણે પણ કંઈક ને કંઈક પ્રયાસો કરવા પડે. હું જે બોલું આપ જે સાંભળતા હોય આપણે પોતાની બુદ્ધિમાં ઉતારવું પડે, એને અંદર ઉતારીને સમજવું પડે.
આ બધા થઈ ગયા આપણા પોતાના પ્રયાસો. અને ડેફિનેટલી જો ભગવાનની મરજી જ હોય તો જ આપણે આ સરસ રીતે બધું કામ સંપન્ન કરી શકીએ. જેમ કે 18 દિવસથી આપણે આ કાર્ય કરી રહ્યા છે, ભગવાનની અનુમતિ હતી, ભગવાનની આપણને ઈચ્છા પ્રાપ્ત થઈ, તે જ દ્વારા આજે આપણે આ યજ્ઞ સંપન્ન કરવા જઈ રહ્યા છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 5 કારણ છે. હવે જેમ આજના સંદર્ભમાં જે બધું જ્ઞાન આપણને મળે છે એમાં આપણે જોઈએ કે ઇકોનોમિક્સ ને બધું આપણે ભણીએ છીએ. તો ઇકોનોમિક્સમાં શું છે, તમે જોજો ફેક્ટર્સ ઓફ પ્રોડક્શન આપણને ભણાવવામાં આવે છે. તેમાં આપણને 4 ફેક્ટર ઓફ પ્રોડક્શન સમજાવવામાં આવે. ક્યાં? તો કે લેન્ડ, લેબર, કેપિટલ અને ઓર્ગેનાઇઝેશન. એટલે કે લેન્ડ એટલે કે માની લો સ્થાન થઈ ગયું, લેબર એટલે કે બધા પ્રયાસો નહીં થઈ ગયું, ઇન્દ્રિયો બી સાથે આવી ગઈ, કેપિટલ એટલે કે અલગ અલગ એવા પ્રયાસો અને સાથે સાથે અલગ અલગ એ લોકો બધા એફર્ટ વાપર્યું હોય, જેમ કે પૂંજી લગાડી હોય, પોતાના અલગ અલગ બધા આયોજનો બધા કર્યા હોય, બધું એમાં આવી ગયું. ઓર્ગેનાઇઝેશન એટલે કે માની લો કોઈ સંગઠન બનેલું હોય તો એ પણ એક કર્તાનું રૂપમાં આવી ગયું. પણ આ બધી ચીજો આપણને ભણાવે છે. પણ જે મેઇન અગત્યની ચીજ છે આપણને કે ભાઈ જે ભગવાન અહીંયા બતાવે છે કે અંતે પરમાત્મા, તો એ આપણને આ ભૌતિક દુનિયાના જ્ઞાનમાં આપણને ક્યાંય નથી મળતું. કોઈ એવી ચોપડી છે ઇકોનોમિક્સની કે કોઈ જેમાં આપણને 5 ફેક્ટર પ્રોડક્શન બતાવવામાં આવે? 4નો જ ઉલ્લેખ કરવામાં આવે છે, 5માને તો ભૂલી જ જાય છે. અને એને જો ભૂલી જઈએ તો આજની તારીખમાં આપણે જોઈએ છે કે ઘણા એવા મોટા મોટા પ્રોજેક્ટો ને બધા હોય છે કે જે અધૂરા થઈ જાય છે. કામ શરૂ થાય, થોડું ઘણું આગળ વધે, પછી પડતા મુકાઈ જાય છે. ભગવાનની અનુમતિ ન મળે તો ડેફિનેટલી કામ આગળ જ ન વધે. એટલે કે આ રીતે આપણે સમજી શકીએ કે આપણે જે કાંઈ પણ કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ એમાં ભગવાનની આપણને અનુમતિ મળે ને તો જ આપણને કાર્ય સંપન્ન થાય છે. જો હવે આના દ્વારા એક બીજું પણ આપણે લર્નિંગ એ રીતે લઈ શકીએ કે માની લો કોઈ કાર્યમાં આપણે ઘણી મહેનત કરી, કાર્ય આપણી ઈચ્છા પ્રમાણે સંપન્ન ન થયું, આપણને જે પ્રમાણે ફળ જોતું હતું ન મળ્યું, તો હવે આ શ્લોકના દ્વારા આપણે સમજી લઈએ કે ચાલો જેવી ભગવાનની મરજી હશે તો કેટલું સરસ થઈ જાય. પણ આપણે શું કરીએ છીએ? આપણે કોઈક ઈચ્છા કેળવીએ, એને પ્રાપ્ત કરવા માટે આપણે બધા પ્રયત્નોને કરીએ, મહેનત કરીએ, અને અંતે જ્યારે ન મળે ત્યારે આપણને શું થાય? ક્રોધ આવે, અથવા તો બ્લેમ અને એક્સક્યુઝ ગેમ આપણે શરૂ થઈ જાય. જી રાજેન્દ્ર પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે. પ્રભુજી બેસ્ટ એક્ઝામ્પલ છે રામ મંદિર. 500 વર્ષથી આપણે માથાકૂટ કરી રહ્યા હતા, પણ પ્રભુની મરજી થઈ ત્યારે જ રામ મંદિર થયું. બરાબર, સરસ મજાનો એકદમ એક્ઝામ્પલ આપ્યો, લાઈવ એક્ઝામ્પલ આપણે કહી શકીએ. આજ અઠવાડિયે આપણે પ્રાણ પ્રતિષ્ઠા બી થવાની છે, જઈ રહી છે આગળ, અને ઓલમોસ્ટ બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ડેફિનેટલી આ પણ એકદમ સરસ મજાનું ઉદાહરણ આપ્યો. ધન્યવાદ રાજેન્દ્ર પ્રભુજી શેરિંગ બદલ. કે અલ્ટિમેટલી આપણે શું છે, જ્યારે ભગવાનની અનુમતિ હોય અને ભગવાનની આપણે ઈચ્છા હોય ને એ જ પ્રમાણે બધા કાર્ય પાર પડે. જો કોઈ ન પડે તો આપણે એવી રીતે સમજી લેવું જોઈએ કે ભાઈ ચાલો જેમ ભગવાનની મરજી, અને ભગવાનના જે પ્લાન હોય ને એ બધા એકદમ બરાબર રીતે ભગવાનના પ્લાન ચાલતા જ હોય આગળ. તો આમ આપણે સમજી શક્યા કે ભાઈ કયા 5 કારણો જવાબદાર છે, અને જો કોઈ કાર્ય સંપન્ન ન થઈ શકે તો આપણે ગુસ્સો ન કરવો જોઈએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે, સોરી ઘણું આગળ વહી ગયું. એટલે 16મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે માટે જે મનુષ્ય 5 કારણનો વિચાર કર્યા વગર માત્ર પોતાની જ એકમાત્ર કર્તા માને છે તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. ડેફિનેટલી આ ચીજ ભગવાને ઓલરેડી આપણને ત્રીજા અધ્યાયમાં બી કીધેલી હતી કે ભાઈ આજે બધા કાર્યમાં આપણે જે પ્રવૃત્ત થઈએ છીએ એની પાછળ ત્રિગુણી માયા જવાબદાર છે. પણ આપણે માની લો એવા ભાવથી વિચારીએ કે ચાલો આ કામ મારા કારણે થયું, હું ન હોત તો ન થાત, હું ન હોત તો આગળ જ ન વધત, અને આવી રીતે કોઈ કામ સંપન્ન થાય આપણે પોતાને કરતા માની બેસીએ તો ખોટું જ છે આપણું જ્ઞાન. એટલે કે આપણે કોઈ રીતે આપણે કરતા માનવું જ ન જોઈએ આપણી પોતાની જાતને. આમ કહીએ ને આખી ભગવદ્ ગીતામાંથી જો 3 ઉપદેશો આપણે બહુ સરસ રીતે કેળવી લઈએ ને તો આપણું જીવન બહુ સરસ મજાનું થાય. આપણે પહેલા તો કોઈ ચીજના સ્વામી નથી, બીજું કોઈ ચીજના આપણે કરતા બી નથી, અને ત્રીજું કોઈ ચીજના આપણે ભોગતા બી નથી. આ 3 ચીજ સમજી લઈએ ને ઘણી આપણી લાઈફ છે ને બહુ ઈઝી થઈ જાય. બધું જે છે એ ભગવાનની મરજી પ્રમાણે ચાલે છે અને એમના મરજી થકી જ થાય છે. આપણે બધામાં એક નિમિત્ત માત્ર છીએ બસ. આપણા હાથમાં જસ લખેલો હોય તો ઠીક છે, ન લખેલો હોય તો ઠીક છે. કોઈ કાર્યમાં આપણને અસફળતા મળે તો એ ભગવાનની મરજી સમજવાનું. આપણે એમ સમજવાનું કે આપણા ભગવાન સફળ થયા અને ભગવાનની સફળતામાં જ આપણી સફળતા છે. જો એવું ધારીને આપણે ચાલીએ ને તો ઘણું આપણું લાઈફ સહજ થઈ જાય આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 18મા શ્લોકમાં સમજાવે છે
કે આ જે કાર્ય કરવા માટે આપણે પ્રવૃત્તો થયા, આગળ વધ્યા, હવે એની પાછળ બધા આંતરિક કારણો ક્યાં ક્યાં બધા એ જાણ. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા. પેલા આપણે થોડુંક બાહ્ય રીતે સમજ્યા કે સ્થાન, કર્તા, પછી આપણે ઇન્દ્રિયો અને બધા અલગ અલગ આપણે પ્રયાસો અને પરમાત્મા. હવે આંતરિક રીતે જોઈએ કે આંતરિક રીતે આ બધા કાર્ય આપણે કેવી રીતે સંપન્ન કરવામાં આપણે પોતાને નિમિત્ત તરીકે આગળ વધારી શકીએ છીએ. એટલે કે એમાં ભગવાન શ્રી કૃષ્ણ પેલા કહે છે કે જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા એ 3 કર્મના પ્રેરક બળ છે, એટલે કે ડ્રાઇવિંગ ફોર્સ તરીકે. હવે માની લો આપણે દ્રષ્ટાંત લઈએ અને સમજવા માટે કે માની લો આપણે પરિવારની સાથે ક્યાંય બહાર ફરવા જવું છે. ચાલો આપણે નક્કી કર્યું કે હવે જે પ્રમાણે રાજેન્દ્ર પ્રભુજી આપણને એક્ઝામ્પલ આપ્યો કે અત્યારે રામ જન્મભૂમિનું ઓપનિંગ થવાનું છે, પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ છે, આપણે બધા પરિવારની સાથે એ અયોધ્યા જવું છે. તો આપણે શું કરીએ? એના વિશે જ્ઞાન લેવાની કોશિશ કરીએ ને, ભાઈ મારી જગ્યાએથી કેટલું દૂર છે, કેવી રીતે હું જાઉં, બસમાં જાઉં, ટ્રેનમાં જાઉં, ફ્લાઇટમાં જાઉં, એ બધી ઇન્ફોર્મેશન આપણે ગેધર કરીએ. અને આજકાલનો જમાનો તો ઇન્ફોર્મેશનનો જ છે આપણે કહી શકીએ. પછી જ્ઞેય એટલે કે લક્ષ્ય. આપણું લક્ષ્ય શું છે? તો કે ભાઈ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવમાં સેલિબ્રેશનમાં આપણે જવું છે. પછી જ્ઞાતા. જ્ઞાતા એટલે કોણ? આપણે જે બધા ઇન્ફોર્મેશન ને બધું જે જાણકારી ગેધર કરતા હોઈએ અને આપણું જે લક્ષ્ય હોય એ થઈ ગયા જ્ઞાતા. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આ 3 ચીજને પ્રેરક બળ બતાવીને પછી આગળ કહે છે ઇન્દ્રિયો, કર્મ તથા કર્તા આ 3 કર્મના સંઘટક છે, એટલે કે એડજોઇનિંગ ફેક્ટર. હવે આમાં જોડાય છે. કેવી રીતે જોડાય છે? માની લો આપણે બધું નક્કી થઈ ગયું કે ચાલો હવે આપણે માની લો ટ્રેનમાં જવું છે. તો ટ્રેનમાં જવા માટે આપણે શું કરીએ? આપણી ઇન્દ્રિયો એટલે કે ભાઈ આપણે બુકિંગ અથવા રિઝર્વેશન ઓફિસ હોય ત્યાં જઈને આપણે ચાલીને જઈએ, ગાડીમાં જઈએ અને આપણે ટિકિટ બુક ને બધું કરાવીએ ને આપણે. એટલે કે આપણે ઇન્દ્રિય ફોર્મ યુઝ કરી, એનું ફોર્મ બધું ફિલઅપ કરવાનું હોય બધું. પછી કર્મ એટલે કે હવે આપણે કામ કરીએ. કામ કરવા માટે શું, માની લો ટિકિટ બુકિંગ ને બધું થઈ ગયું, આપણે પેકિંગ માટે બધું તૈયારી કરીએ અને એ બધી જવાની તૈયારી કરીએ, તો એ બધું થઈ ગયું આપણું કર્મ. અને એકચ્યુઅલ ત્યાં જવા માટે આપણે શરૂઆત કરીએ જર્ની ને બધું, એ પણ આપણું કર્મ થઈ ગયું. અને કર્તા. કર્તા એટલે કોણ? માની લો આપણે બધા પરિવારની સાથે આપણે જવાનું નક્કી કર્યું છે, આપણે બધા પરિવારની સાથે આપણે ગયા. એટલે કે જ્ઞાતા અને કર્તા કદાચ હોઈ શકે એક સમાન હોય અથવા બંને સરખા હોય. તો આને ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે આ 3 કર્મના સંઘટક છે. એટલે કે હવે આપણે જોઈ શકીએ છીએ કે કોઈ પણ કાર્ય આપણે પાર પાડવું હોય એના માટે ભગવાને આપણને 3 ઇમ્પોર્ટન્ટ ચીજ બતાવી. પહેલું શું બતાવ્યું કે તો કે 5 કારણ. એટલે કે એવી રીતે આપણે 5 ચીજો, સ્થાનો, કર્મ, ઇન્દ્રિયો, પ્રયાસો અને પરમાત્મા, એ સમજ્યા. પછી હવે આંતરિક રતિ કે આપણે શું, તો કે એના માટે આપણે ઇન્ફોર્મેશન ગેધર કરીએ, આપણે સુકામી કાર્યમાં પ્રવૃત્ત થવું છે, એટલે કે આપણું લક્ષ્ય બનાવીએ એમાં, અને એના માટે પછી આપણે એમાં પ્રવૃત્ત થઈએ અલગ અલગ રીતે. આ રીતે ભગવાને આપણને બતાવ્યું કે કેવી રીતે કોઈ કાર્ય આપણે પૂરું પાડી શકીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 40મા શ્લોકમાં કહે છે, તમે કહેશો કે ભાઈ 18મા શ્લોકમાંથી સીધો 40મો શ્લોક આવી ગયા, આપણે બહુ મોટો જમ્પ માર્યો. તો ડેફિનેટલી મેં કીધું ને, આપણે સ્ટાર્ટિંગમાં ભગવાન આપણને સરસ મજાની ફ્લાઇટ જર્ની કરાવે છે. ભગવાન આપણને પોતાના ધામમાં લઈ જવાના છે આપણે. તો 19 થી લઈને 39મા શ્લોકમાં આપણે કહી શકીએ એ જે આપણે બાકી શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ને, જ્ઞાન, બુદ્ધિ, કર્તા, કર્મ, ધૃતિ અને સુખ, આ 6 ચીજને ભગવાન શ્રી કૃષ્ણ 3 ભાગમાં વિભાજિત કરે છે. સતોગુણી, રજોગુણી, તમોગુણી. બુદ્ધિને સતોગુણી, રજોગુણી, તમોગુણી, જ્ઞાનને સતોગુણી, રજોગુણી, તમોગુણી. એવી રીતે બાકી બધી ચીજને આપણે ભગવાન શ્રી કૃષ્ણ 3 ભાગમાં વિભાજિત કરીને આપણને બતાવે છે. એટલા માટે આપણે અત્યારે ઇમિડિયેટલી 18 થી અત્યારે 40મા શ્લોકમાં આવી ગયા. આ બધા પાસે ભગવદ્ ગીતા હશે અને આપ થોડું ગો થ્રુ અને રીડ કરી શકો છો. અને ડેફિનેટલી જો કે એમાં મિસ આઉટ થઈ જાય તો વધારે આપણે બહુ લાંબી પણ રાહ જોવાની જરૂર નથી, કારણ કે આવતીકાલથી તરત જ આપણો આ જ લિંકમાં આપણે બેચ 2 લેવલ 2 શરૂ થઈ જવાનું છે. અને લેવલ 2માં આપણે ખબર છે કે આપણે દરેક અધ્યાયના એક શ્લોક લઈએ છીએ. તો ડેફિનેટલી એમાં પણ આપણે ડિટેલમાં આપણે કવર કરી શકશું. લેવલ 1માં આપ જાણો છો કે ભાઈ આપણે અગત્યના અને ઇમ્પોર્ટન્ટ શ્લોક કવર કરીએ છીએ અને 1 કલાકમાં આપણે અધ્યાય કવર કરીએ છીએ. ત્યારે લેવલ 2માં આપણે શું છે, 2 દિવસમાં એક અધ્યાય કમ્પ્લીટ કરશું અને એક ક્લાસ પણ લગભગ આપણો 1.5 કલાકનો હશે. એટલે કે એક અધ્યાય પાછળ આપણે 3 કલાક જેટલો સમય આપશું. એટલે કે ઓલમોસ્ટ 3 ગણો, 1 કલાકની બદલે 3 કલાક થઈ જાય છે. અને અમુક શ્લોકની બદલે આપણે એક શ્લોક 1 by 1 આપણે કવર કરશું. તો આવતીકાલથી જે લેવલ 2 શરૂ થવાનું છે એમાં પણ આપ જોડાયેલા રહી શકો છો. લિંક આ જ રહેશે અને સમય પણ આ જ રહેશે. ફક્ત ખાલી આપણે ડ્યુરેશન થોડું વધી જશે.
1 કલાક મિનિમમ રહેશે અને 1.5 કલાક જેવો મેક્સિમમ રહેશે. એ પ્રમાણે આપણે આગળ વધશું. તો આશા રાખું છું કે આ બધા જોડાશો. એમાં એક્સાઇટેડ છો જોડાવા માટે? શું કહો છો આ બધા? હા પ્રભુજી, પ્રભુજી, હા પ્રભુજી, સરસ, હા પ્રભુજી, કૃષ્ણ, હા પ્રભુજી, ધન્યવાદ. હરે કૃષ્ણ. હા પ્રભુ. 6 વાગે 5:30. હવે ભગવાન શ્રી કૃષ્ણ 40મા શ્લોકમાં આપણને કહે છે, આ પૃથ્વીલોકમાં એટલે કે આ મૃત્યુલોકમાં જેમાં આપણે ત્યારે આપણું જીવન કાઢીએ છીએ, સ્વર્ગલોકમાં એટલે ઉપરના જે બધા 6 લોકો આપણી ઉપર જે બધા આવેલા છે એ, અને કે દેવોમાં કોઈ પણ એવી વ્યક્તિ વિદ્યમાન નથી કે જે પ્રકૃતિના 3 ગુણોથી મુક્ત હોય. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે આપણને બતાવી દે છે, જે 14મા અધ્યાયમાં આપણે ગુણત્રય વિભાગ લીધો કે જેના દ્વારા આપણે કેવી રીતે બંધાઈ જઈએ છીએ આપણે જાણ્યા હતા. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ ચીજ ક્લિયર કરી દે છે કે ખાલી આપણે મનુષ્ય તરીકે નહીં, ઉચ્ચતર લોકના જે દેવી દેવતાઓ છે ને એ પણ છે ને આ 3 ગુણી માયાથી પર નથી. 3 ગુણી માયાથી એ લોકો પણ બંધાયેલા છે. હોઈ શકે એ લોકો સતોગુણમાં વધારે હોય, 99% માની લો સતોગુણમાં હોય, પણ ગુણોથી બંધાયેલા તો છે જ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને એકદમ સ્પષ્ટ રીતે સમજાવે છે કે કોઈ વિદ્યમાન નથી કે ભાઈ આ 3 ગુણોથી મુક્ત થઈ શકે. અને 2 ચીજ માટે જેમ આપણે આગળ જાણ્યા હતા કે ભાઈ એક આપણને મુક્તિ માટે અને ત્રિગુણી માયાને ઓળંગવા માટે, પાર કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણનો જ આપણે સહારો લેવો પડે. એ જ આપણને મુક્તિનું વરદાન આપી શકે. બાકી કોઈ દેવી દેવતાઓ પણ મુક્તિનું વરદાન ન આપી શકે. ઘણા અસુરોને ઘણા લોકોએ ટ્રાય કરી જોઈ, કોઈ નહોતા આપી શક્યા. બ્રહ્માજી નહોતા આપી શક્યા, શિવજી નહોતા આપી શક્યા, કોઈ આપણે મુક્તિનું વરદાન ન આપી શકે. એવી જ રીતે ત્રિગુણી માયાથી પણ જો ઓળંગવું હોય તો પણ આપણે ભગવાનની શરણાગતિ લેવી જોઈએ. એના સિવાય આપણને ત્રિગુણી માયાથી પાર કરવા વાળું કોઈ નથી. ફક્ત એમની પાસે જ ગેટ પાસ છે કહી શકીએ આપણે તો. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 41 શ્લોકથી આપણને બહુ મહત્વનું જ્ઞાન આપે છે, જે 4થા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે ખાલી ટચ એન્ડ ગો કરીને કીધું હતું કે આ વર્ણ વ્યવસ્થાનો સ્રષ્ટા હું છું અને હું એનાથી લિપ્ત થતો નથી, કારણ કે મને એ કર્મ બંધન બંધાતા નથી. તો હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ જે વર્ણ વ્યવસ્થા 4થા અધ્યાયમાં જે ભગવાને શોર્ટમાં આપણને સમજાવી હતી, અહીંયા ડિટેલમાં આપણને સમજાવે છે 18 અધ્યાયમાં. અને આમાં બધા બ્રાહ્મણ લોકોના ગુણો બતાવે છે. પછી આપણને વૈશ્યો, શુદ્ર અને ક્ષત્રિય એ બધાના પણ ગુણો બતાવે છે. એ લોકોની મનસ્થિતિ કેવી હોય છે એ બતાવે છે. એ લોકો કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે એ પણ આપણને બતાવે છે. તો 41મા શ્લોકમાં કહે છે પહેલા, એ પરંતુ બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો તથા શુદ્રોમાં ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા, ફરીથી બરાબર વાંચજો અહીંયા, ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા ઉત્પન્ન થયેલા તેમના સ્વભાવ પ્રમાણે, એટલે કે 2 ચીજ આપણને અહીંયા બતાવે. એક તો શું, ભૌતિક પ્રકૃતિના ગુણો એટલે કે સતોગુણી, રજોગુણી, તમોગુણી એ થયું આપણે, અને એના દ્વારા એનો સ્વભાવ કેવો છે એ પ્રમાણે આ ભેદ કરવામાં આવેલા છે. આ જે સોસાયટીનો આપણે કહી શકીએ કે એક જાતના વિભાગ છે. વિભાગની પણ આપણે કહી શકીએ ને, અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય ને, જેમ આપણે વ્યવસ્થા રીતે આપણે, એટલે કે એને ડિવિઝન નથી કરેલા પણ એના ડિપાર્ટમેન્ટ છે. આપણે એના વિભાગ નથી પણ એક જાતના વ્યવસ્થા છે. આપણે આને સમજવા માટે 1-2 દાખલા લઈએ. જેમ કે માની લો આપણા ઘરમાં શું એક અલગ અલગ બધા રૂમો હોય ને, આપણે ડ્રોઈંગ રૂમમાં આપણે બેઠા હોઈએ, ડાઇનિંગ રૂમમાં આપણે જમતા હોઈએ, બેડરૂમમાં આપણે સૂતા હોઈએ, બાકીના આપણે કોઈક રૂમમાં આપણે આપણું નિત્યકર્મ કરતા હોઈએ. એટલે કે બધા આપણો એક જ રૂમ હોય પણ એના બધા અલગ અલગ આપણે ડિપાર્ટમેન્ટ કરેલા હોય. એ પ્રમાણે આપણે કાર્ય કરીએ. જેમ કે આપણે ઓફિસમાં બી હવે જોઈએ, ઓફિસમાં આપણે શું હોય, અલગ અલગ ટાઈપના કોઈ મોટી કંપનીમાં બધા ડિપાર્ટમેન્ટ કરેલા હોય. એકાઉન્ટિંગ ડિપાર્ટમેન્ટ હોય, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ હોય, માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ હોય, પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ હોય, એડવર્ટાઇઝિંગ હોય, બધા એવી રીતે સેલ્સ એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ડિપાર્ટમેન્ટ હોય. આ બધા અલગ અલગ ટાઈપના ડિપાર્ટમેન્ટ કરેલા હોય. તો એવી જ રીતે ભગવાને પણ આપણે આ સોસાયટી અથવા સમાજના છે ને, આ બધા અલગ અલગ ડિપાર્ટમેન્ટ કરેલા છે. એમ નથી કે સમાજના ભાગલા પાડી દીધા છે, પણ અલગ અલગ આપણે કહી શકીએ કે ભાઈ આપણે વ્યવસ્થા કરેલી છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક જણના ગુણો બતાવશે અને એ લોકો કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે એ પણ બતાવે છે. તો શરૂઆત પહેલા બ્રાહ્મણથી કરે છે. તો 42મા શ્લોકમાં કહે છે કે શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા. અહીંયા 9 ગુણો બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણના. આ સર્વ સ્વાભાવિક ગુણો છે, એટલે કે ના સ્વભાવ દ્વારા એ બધા ગુણો હોય છે, અને કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે છે. એટલે કે આવા ગુણો એ લોકો પ્રાપ્ત કરીને એવા ટાઈપના કર્મમાં એ લોકો પ્રવૃત્ત થાય છે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્ષત્રિયના બી ગુણો બતાવે છે. તો ક્ષત્રિયના પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વીરતા. જેમ નામ પડે ને ક્ષત્રિય, તરત આપણા મનમાં એકદમ કોઈ વીર અને પાવરફુલ માણસ હોય ને એવી એક ઇમેજ આપણા સામે ક્રિએટ થઈ જાય. વીરતા, શક્તિ, ડેફિનેટલી શક્તિ બી હોય બધામાં. સંકલ્પ એટલે કે એકદમ એ લોકોનો મનોબળ બહુ દ્રઢ હોય છે. એકવાર સંકલ્પ લે પછી એ લોકો એમાં પૂરું કરીને જ એ લોકો પ્રમાણે આગળ વધે છે. દક્ષતા એટલે કે સ્ટેબિલિટી, આમ તેમ નથી થતા. પછી યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ. એટલે આ રીતે 7 ગુણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે અને કહે છે કે આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ વૈશ્ય અને શુદ્રના બી આપણને ગુણો બતાવે છે. એ લોકો કેવા કાર્યમાં પ્રવૃત્ત થાય છે એ બતાવે છે. તો અહીંયા કહે છે કે ખેતી, ગૌરક્ષા અને વેપાર વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. ખેતી એટલે કે ત્યારના વખતમાં શું લોકો બધા ખેતીના ઉદ્યોગોમાં વધારે પ્રવૃત્ત થયેલા હતા. અને ગૌરક્ષા એટલે કે જેમ કે જે લોકો ખેડૂત હોય અથવા ખેતી કરતા હોય તો એ લોકોને ગાયો છે, બળદ છે, ઘોડા છે, એ બધા પશુઓનો પણ આપણે સાર સંભાળ લેવી પડતી અને બધા પશુઓનો પણ એ લોકો એ રીતેમાં ઉપયોગ કરતા. અને બીજો ગૌનો મતલબ થાય છે કે આપણી ઇન્દ્રિયો, એટલે કે આપણી ઇન્દ્રિયોની પણ આપણે રક્ષા કરવાની છે. એને થોડુંક પાછળથી આપણે બીજા સેન્સમાં બી પણ આપણે સમજશું. પેલા અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે એ રીતે આપણે સમજી લઈએ. પછી કે છે વેપાર વૈશ્યોના, એટલે કે એ લોકો જે ખેતી કરતા અને જે ધાન ઉગતું એ લોકોના જમીનમાં, ત્યારે એ લોકો શું પોતે બધું તો ધાનને વાપરી ન શકે, એટલે કે માર્કેટમાં જઈને એ લોકો આદાન પ્રદાન કરતા. બીજાને જે ધાન જોતું એ આપે અને ખેડૂતને જે જોતું એના પ્રમાણે પોતે મેળવી લે. એટલે કે આવી રીતે એ લોકો એવો વ્યવસાય કરતા. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પણ એના સ્વાભાવિક કર્મ છે. અને પછી કહે છે કે એને શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શૂદ્રોના કર્મ છે. એટલે કે શૂદ્ર એટલે કોણ? જે લોકો પાસે થોડીક જ્ઞાન ઓછું હોય, આપણે બુદ્ધિ થોડી ઓછી હોય, પણ શારીરિક શક્તિ ભગવાને આપેલી હોય, તો એ લોકો શ્રમની અથવા તો મહેનત મજૂરીના કામમાં એ લોકો પ્રવૃત્ત થાય. અને ડેફિનેટલી બીજાઓની સેવા કરવામાં, એટલે કે ભાઈ એવી રીતે કોઈ પણ જેમ કે બ્રાહ્મણ ક્ષત્રિય હોય એ પણ બધા કામ પોતે એકલા સાથે ન કરી શકતા હોય, એને પણ બાકી બધા કાર્યો માટે બીજાની જરૂર પડે. આવી રીતે શૂદ્ર પણ એ લોકોને મદદ કરે. હવે જે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધી ચીજ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રની આપણને સમજાવી, એ હવે આપણી પ્રેક્ટિકલ લાઈફમાં આજની તારીખમાં કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ થાય છે એ પણ આપણે જોઈએ. આધ્યાત્મિક રીતે પણ જોઈએ અને આપણે ભૌતિક રીતે બી જોઈએ. જેમ કે માની લો આપણે ઓફિસ હોય તો આપણે બધું કામ આપણે પોતે એકલા ન કરી શકતા, અથવા આપણા ઘરમાં બી બધું કામ આપણે એકલા ન કરી શકતા હોઈએ. જેમ કે માની લો ઘરનો હેડ ઓફ ધ ફેમિલી હોય, એ પોતાનું જ્ઞાન અને બુદ્ધિ વાપરીને થોડા ઘણા પૈસા નહીં કમાવે તો આપણે કહી શકીએ બ્રાહ્મણની કેટેગરીમાં થઈ ગયા. પછી ઘરમાં જે માની લો ગૃહિણી હોય, એ ખાવા પીવાનું ને એ બધું બનાવે, બધાની સાર સંભાળ બધું કરે, તો એ આપણે કહી શકીએ કે ક્ષત્રિય તરીકે થઈ ગયા. પછી જેમ કે બાળકોની બધા હોય, એ લોકો પણ શું છે ક્યાંય સ્કૂલમાં કે કોલેજમાં જાય, એ લોકો જ્ઞાન લે અને એવી રીતે પછી જ્ઞાન મેળવીને પોતાના અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થાય. તો આપણે કહી શકીએ કે થોડું ઘણું આદાન પ્રદાન બધું કરતા હોય, બીજા લોકોને મદદ બી કરતા હોય, તો એ થઈ ગયા આપણે વૈશ્ય તરીકે. અને પછી માની લો ઘરમાં આપણા કામ કરવા વાળા માણસો હોય, નોકર હોય, નોકરાણી હોય, વોચમેન હોય, પછી લિફ્ટમેન હોય, કુક હોય, બધા હોય, આ બધા થઈ ગયા શૂદ્રો. એવી જ રીતે આપણે જો ઓફિસમાં બી આપણે જોઈએ, એક જે બોસ હોય એ પ્રમાણે આપણે કહી શકીએ કે બ્રાહ્મણો મોસ્ટલી કામ કરતા હોય પોતાની બુદ્ધિ અને પોતાના જ્ઞાન વાપરીને. પછી એવી રીતે થોડા એડમિનિસ્ટ્રેટર બધા હોય આપણે, તો એ રીતે થોડુંક ક્ષત્રિયનું કામ એ લોકો કરતા હોય. પછી ત્યાં પણ આપણે સ્વીપર હોય, મેતર હોય, આ બધા એ લોકો શૂદ્રના કામ કરતા હોય. તો આ રીતે આપણે આજની પ્રેક્ટિકલ લાઈફમાં કેવી રીતે બધા સમાજનું આપણે જે વિભાજન થયેલું છે, આપણે બધું ધારીએ કે બધું કામ હું એકલો કરી લઈશ તો એકલાથી થાય નહીં. આપણને બધાની આવી રીતે અલગ અલગ કેટેગરીના માણસોની બધાની જરૂર પડે. તો એ રીતે આપણે સમજી શકીએ કે કેવી રીતે ભૌતિક દુનિયામાં અત્યારે આપણે બધું આપણે કાર્ય સંપન્ન કરીએ છીએ, આવા 4 જે વ્યવસ્થા બનેલી છે એના દ્વારા. હવે થોડુંક આપણે આધ્યાત્મિક રીતે આપણે જોઈએ કે આધ્યાત્મિક રીતે આજે ભગવાને આપણને વર્ણ વ્યવસ્થા બનાવી, તો એ રીતે આપણે જોઈએ તો આપણે બધા છે ને શુદ્રો જ છીએ. કેવી રીતે આપણે બધા શુદ્રો થયા? તો કે ભાઈ આપણે ભગવાનના નિત્ય દાસ છીએ. હવે દાસ તરીકે તો આપણે શુદ્ર જ થયા. હવે દાસ તરીકે આપણે કરવાનું છે શું? તો કે ભાઈ ભગવાનની સેવા કરવાની છે. હવે પછી આપણે આમાં છે ને આગળ વધવાનું છે. આગળ કેવી રીતે વધવાનું? જેમ કે માની લો આપણે શુદ્રની રીતે ભગવાનની સેવા કરીએ, પછી આપણે વૈશ્ય કેટેગરીમાં જવાનું છે. વૈશ્ય કેટેગરીમાં એટલે કે માની લો આપણે ખેતી કરવાની. ખેતી કરવાનીનો મતલબ શું? તો કે ભાઈ આપણે 13મા અધ્યાયમાં જાણી ગયા છે કે આપણું આ જે શરીર જે છે એ ક્ષેત્ર છે.
હવે આ ક્ષેત્રની અંદર આપણે જે પ્રમાણે 16મા અધ્યાયમાં જાણ્યા દૈવાસુર સંપદ વિભાગ યોગમાં આપણે દૈવી ગુણો એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે 26 દૈવી ગુણો બતાવે છે એની આપણે ખેતી કરવાની છે. હવે ખેતી કર્યા પહેલા શું કરીએ આપણે? નિંદામણ ને બધું આપણે બહાર કાઢીએ ને, તો એવી જ રીતે આપણી અંદર જે અસુરી ગુણો જે છે ને એ બધા આપણે બહાર કાઢવાના છે. એટલે કે થઈ ગઈ આપણી ખેતી. પછી આપણે ગૌરક્ષા કરવાની. ગૌરક્ષા કેવી રીતે? તો કે આપણી જે બધી જ્ઞાનેન્દ્રિયોને બધી જે છે અને ઇન્દ્રિયોના જે વિષયો છે એના ઉપર આપણે સંયમ કેળવવાનો. તો થઈ ગઈ આપણી ઇન્દ્રિયોની રક્ષા. અને આવી રીતે માની લો આપણે જ્ઞાન કેળવીએ એટલે કે પછી આપણે વેપાર કરવાનો. વેપાર કરવાનો મતલબ શું? કે જે આપણને જ્ઞાન જોતું હોય બહારથી આપણે જ્ઞાન આપણે લેવાનું અને આપણી પાસે જે જ્ઞાન હોય થોડું ઘણું આપણે બીજા લોકોને સમજાવવાનું. તો આ રીતે થઈ ગયું આપણે વૈશ્યના કેટેગરીમાં આપણે પહોંચી ગયા. હવે આપણે જવાનું છે ક્ષત્રિય કેટેગરીમાં. તો ક્ષત્રિય કેટેગરીમાં જે ભગવાને બધા ગુણો બતાવ્યા ફરીથી એકવાર જોઈ લઈએ આપણે સ્લાઇડ. એમાં શક્તિ, ઉદારતા અને સંકલ્પ ને બધું જે ભગવાન બતાવે છે. તો આવી જ રીતે આપણે ભગવાનની આપણે સેવા કરવામાં આવા બધા સંકલ્પ લેવાના. જેમ કે અત્યારે માની લો 4 માળા કરતા હોય તો 8 કરવાની, 8 કરતા હોય તો 16માં આપણે આગળ વધવાનો. અત્યારે લેવલ 1 કમ્પ્લીટ કરીએ છીએ તો લેવલ 2માં જોડાવાના. આવા બધા સંકલ્પ કરવાના આપણે. પછી એમાં દક્ષતા જાળવવાની એટલે કે સ્ટેબિલિટી, અને આપણે એમાં શક્તિ દાખવવાની એટલે કે પૂરેપૂરું આપણું મન લગાડીને એ કાર્યમાં આપણે આગળ વધવાનું. હવે એવી રીતે આપણી સામે પણ યુદ્ધમાં ધૈર્ય એટલે કે માની લો આમાં આપણે આગળ વધવાની ઈચ્છતા હોઈએ પણ આપણા માટે સહેજ ન થાય, પ્રોબ્લેમ આવવાના જ છે. એમાં ભક્તિ માર્ગ ઉપર જ્યારે આપણે આગળ વધીએ કંઈક ને કંઈક આપણને અવરોધ આવવાના જ છે. પહેલા તો આપણને ઘરમાંથી જ આપણને અવરોધ આવશે. તો એનો પણ આપણે સામનો કરવાનો નિશ્ચયપૂર્વક અને આપણે એને ઓવરકમ કરવાના, સરપાસ કરવાના, ઓળંગવાના. પછી આપણે હવે બ્રાહ્મણત્વ લેવલ્સમાં બી પહોંચવાનું છે. તો ફરીથી આપણે એના બી ગુણો જોઈ લઈએ કે આપણે બધી શું છે આમાં શાંતિ જાળવવાની છે. ભક્તિ માર્ગમાં એક્સાઇટ નથી થવાનું, ગુસ્સો નથી કરવાનો. આપણે શાંતિથી આપણે સહજ ધૈર્ય જાળીને આપણે આગળ વધવાનું છે. આત્મસંયમ એટલે કે આત્મજ્ઞાન કેળવવાનું છે. તપ આપણે જાણી ગયા, શરીરનું તપ, મનનું તપ, વાણીનું તપ આપણે કરવાનું છે. પવિત્રતા જાળવવાની છે, મન અને બુદ્ધિની પવિત્રતા, સારે શરીરની બાહ્ય પવિત્રતા, સહિષ્ણુતા, થોડી ઘણી સહનશક્તિ કેળવવી જ પડશે આપણે. એના સહનશક્તિ જો છોડી દેશું તો બધી આપણી છૂટી જશે. આપણે જેટલી સહનશક્તિ કેળવશું એટલું જ આપણને ઓરામાં આગળ વધવામાં મદદરૂપ થશે. સત્યનિષ્ઠા એટલે કે બી આપણે બંને એટલું સાચું કરી એટલે જ્ઞાન અને વિજ્ઞાન એટલે કે જ્યાંથી આ જ્ઞાન મળવાનો આપણને પ્રયાસ મળે ત્યાંથી આપણે જ્ઞાન મેળવવાનું છે. વિજ્ઞાન એટલે કે વિશેષ રૂપી જ્ઞાન એટલે કે આત્મ સાક્ષાત્કારના માર્ગ ઉપર આપણે આગળ વધવાનું છે. અને આ રીતે આપણે ધાર્મિકતા, આ રીતે આપણે સમજી શકીએ કે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 વર્ણ વ્યવસ્થા જે બતાવી છે એને આપણે આપણા જીવનમાં ભૌતિક રીતે અને આધ્યાત્મિક રીતે કેવી રીતે પ્રેક્ટિકલી આપણે એને ઇમ્પ્લિમેન્ટ કરીને આપણે આચરણ કરીને આગળ વધી શકીએ. એ જ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે આપણને 46મા શ્લોકમાં. એટલે શું કહે છે? જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે, આપણા બધાનું ઉદ્ભવ સ્થાન આપણે જાણી ગયા ભગવાન શ્રી કૃષ્ણ છે. અને જે સર્વવ્યાપી છે, બધી જગ્યાએ વ્યાપક છે, તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે એવું નથી કે ખાલી બ્રાહ્મણ જ ભગવાનને પ્રાપ્ત કરી શકે, શુદ્ર પ્રાપ્ત ન કરી શકે. એવું નથી કે ખાલી ક્ષત્રિય માટે જ ભગવાનના દરવાજા ખુલ્લા છે, વૈશ્ય માટે નથી. ભગવાને કીધા એ પ્રમાણે ગમે તે લેવલમાં આપણે હોઈએ, આપણે આપણા નિયત કર્તવ્ય કર્મો કરતું રહેવાનું છે. સાથે સાથે આપણે ભગવાનને સાથે રાખવાના છે, ભગવાનને જોડવાના છે, ભગવાનની ભક્તિ કરવાની છે. તો પણ આપણે પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકીએ છીએ. પૂર્ણત્વ એટલે કે ભગવાનને પ્રાપ્ત કરવા. એટલે કે ભગવાને અહીંયા આ પ્રમાણે આપણને ક્લિયર કરી દીધું છે કે આપણે જે કાંઈ પણ આપણા સ્વભાવ હોય, જે કાંઈ પણ આપણા ગુણ હોય, જે કાંઈ પણ આપણી લાયકાત હોય, જે કાંઈ પણ આપણી કાબેલિયત હોય, ગમે તે વર્ણમાં પુરુષ હોય, સ્ત્રી હોય, ગમે તે ગુણોમાં હોઈએ અને ગમે તે કાર્યમાં પ્રવૃત્ત હોઈએ, જો ભગવાનની આપણે ઉપાસના કરતા રહીએ, ભક્તિ કરતા રહીએ તો બધા માટે ભગવાનને પ્રાપ્ત કરવા સહજ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે આગળ 47મા શ્લોકમાં બતાવે છે, અને બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક આપણે કહી શકીએ. આજના જનરેશન માટે તો એટલો મહત્વનો શ્લોક છે ને કે વાત ન પૂછીએ. આપણે 3 બહુ અગત્યની ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં ક્લિયર કરે છે. તો પહેલા શું કહે છે કે અન્ય કોઈના સ્વધર્મ રૂપ
કર્મને સ્વીકારીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. પહેલો પાઠ આપણને કહી શકીએ અથવા પહેલું લેસન આ શ્લોકમાંથી કે ભાઈ આપણે કોઈની કોપી નથી કરવાની. જેમ એ ભગવાને કીધું ને, અન્ય કોઈના સ્વધર્મને, આજે ઘણા લોકોને એમ હોય છે કે ભાઈ ઓલો માણસ ને કેટલો આગળ વધી ગયો, એને આ ડિગ્રી પ્રાપ્ત કરી તો હું પણ એ ડિગ્રી પ્રાપ્ત કરવાની કોશિશ કરું, હું પણ એટલા પૈસા કમાઉં, હું પણ એટલો સક્સેસફુલ થાવ. પણ શું છે, કમ્પેરિઝન કરવાથી અથવા તો કોપી કરવાથી કોઈને સારું પરિણામ મળતું નથી. ભગવાન અહીંયા સ્પષ્ટ રીતે કહે છે કે ભાઈ પોતાના નિયત સ્વધર્મ રૂપને કર્મને કરતા રહેવું વધારે સારું છે, કોઈને કોપી કરવા કરતા, કોઈની સરખામણી કરવા કરતા, કોઈની કમ્પેરિઝન કરવા કરતા. બીજી ચીજ હવે આપણને બતાવે છે કે ભલે પછી તે સતીયુક્ત રીતે કરવામાં આવતું હોય. શું સતીયુક્ત કરવામાં આવતું હોય? આપણે બધા કોઈ શીખીને નથી આવ્યા અહીંયા, બધા અહીંયા આવીને કંઈક ને કંઈક આપણે શીખીએ છીએ. એટલે કે હોઈ શકે જે પ્રમાણે આપણો સ્વભાવ, ગુણ, કાબેલિયત, લાયકાત હોય, જે કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈએ, આપણને બરાબર સ્ટાર્ટિંગમાં ન ફાવે, પણ કન્ટિન્યુઅસલી પ્રેક્ટિસ દ્વારા જો આપણે કરતા રહીએ તો સ્ટાર્ટિંગમાં ભલે ભૂલ થતી હોય, પણ એમાં પણ એક ટાઈમમાં આપણને એક્સપર્ટાઇઝ આવી જ જાય. કે છે ને, કોઈ પણ કાર્ય જો તમે 10,000 વાર કરો ને, તો એમાં જેટલી તમારી એકદમ નિપુણતા અથવા એક્સપર્ટાઇઝ આવી જાય ને, કોઈ એને બીટ ન કરી શકે તમારે. પછી ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજી ચીજ આપણને બતાવે છે આમાં, પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. હવે જેમ ભગવાને આગળ કીધું છે આપણને કે દરેક કાર્યમાં કંઈક ને કંઈક દોષો રહેલો જ હોય છે. એવું નથી કે બધા કાર્ય સંપૂર્ણ પવિત્ર જ હોય. આપણને બધા કાર્યમાં ભગવાને કીધું છે જેમ અગ્નિ ધુમાડાથી આવૃત હોય છે, કમ્પેરિઝન વાપરીને કહે છે, એવી રીતે દરેક કાર્યમાં કંઈક ને કંઈક દોષ રહેલો જ હોય છે. તો હવે આપણે જે આપણા સ્વભાવ, ગુણ, લાયકાત, કાબેલિયત પ્રમાણે કાર્ય કરતા હોઈએ, એમાં પણ કંઈક દોષ રહેવાનો છે. પણ હવે એ દોષની લઈને આપણે પોતાની જાતને ગિલ્ટી ફીલ સમજીએ તો એ ખોટું છે. કારણ કે એમાં એ દોષનો આપણને પાપ લાગતા નથી. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ કહે છે કે કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. હવે આખા શ્લોકને સમજવા માટે માની લો આપણે અહીંયા જે પિક્ચર આપેલું છે એ લઈએ. આજે કોઈ માણસ કે ભાઈ આ ઝાડ ઉપર તમારે ચડવાનું છે, જે પહેલા ચડે ફર્સ્ટ પ્રાઇઝ છે. તો આજે કાગડો જે છે અહીંયા એ તો ફટાક દઈને પોતાની પંખ ઉડાડે ને તરત ઉડીને ઉપર ટોપમાં પહોંચી જાય. વાંદરો એ માની લ્યો ફટાફટ એની પાછળ પહોંચી જાય થોડોક. પણ આ બિચારું પેંગ્વિન, એ તો બિચારું ઠંડા પ્રદેશમાં ટબુક નાના પગલી જે ચાલવા વાળું છે, એ ક્યાંથી પહોંચે ઝાડ ઉપર, બોલો? અને આ હાથી તો એક ઝાડને ઉખેડીને આખું ફેંકીને બીજી જગ્યાએ લઈ જાય, એટલી શક્તિ ને તાકાત એનામાં છે. પણ એ કઈ હાથી ઝાડ ઉપર ચડવા માટે નિર્માયેલો નથી. અને આ બિચારી માછલી, એ તો પાણીમાંથી નીકળે ત્યાં જ મરી જાય. તો હવે આ માછલી બિચારી જો કાગડાને કોપી કરવા જાય પેલાના પાઠ પ્રમાણે, તો એનું શું થાય હાલત? મરી જ જાય નહીં. એટલે કે સ્ટાર્ટિંગ થી કોઈ માણસ શીખીને નથી આવ્યા અને બીજા કોઈની કમ્પેરિઝન નથી કરવાની, બીજાની કોપી નથી કરવાની. આપણા ગુણ, લાયકાત, કાબેલિયત પ્રમાણે આપણે કાર્ય કરવાના છે. પછી બીજી ચીજ અહીંયા જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ભલે પછી તે સતીયુક્ત કરવામાં આવે. માની લો આ વાંદરો બિચારો નાનો હોય, એટલા ઠેકડા ન મારી શકતો હોય, તો સ્ટાર્ટિંગમાં એની ભૂલ થતી હોય કે ચાલે ઉપર ચડવા જાય પાછો પડે, ઉપર ચડવા જાય પાછો પડે. તો પણ એ શું છે, એક ટાઈમમાં તો એવો છે ને કે પણ કાબિલિયત કેળવી જ લેવાનો છે વાંદરો બી, પછી આરામથી ચડી જ જવાનો છે. એટલે કે શરૂઆતમાં ભલે સતીયુક્ત થાય, પણ આસ્તે આસ્તે થઈ જ જાય. પછી પોતાના સ્વભાવ પ્રમાણે નિર્દિષ્ટ કામ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. એટલે કે આમાં કોઈ જાતનો કોઈ આપણને પાપ લાગતો નથી. તો એને સમજવા માટે કોઈક આપણે એક્ઝામ્પલ લઈએ. માની લો કોઈક એવો આપણે સૈનિક છે જે બોર્ડર ઉપર લડવા જાય છે અને 500,000 માણસોને મારીને આવે છે. આ દાખલો આપણે ઓલરેડી આપણે બીજા અધ્યાયમાં પણ લીધેલો હતો, જ્યારે સ્વકર્મ આપણે સમજતા હતા ત્યારે. તો એમાં એને કોઈ દોષ નથી લાગવાનો, ઉલટાનું અહીંયા આવીને એને મેડલ મળવાનું છે. પણ અહીંયા આવીને સિવિલિયન તરીકે જો કોઈને કઈ ઈજા બી પહોંચાડે તો પણ એમાં એને દોષ થવાનો છે અને એની એને સજા મળવાની છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને બહુ સરસ રીતે અહીંયા સમજાવે છે. 3 જે ચીજ ઇમ્પોર્ટન્ટ છે, આપણે કહી શકીએ કે યંગ જનરેશનને બહુ ઇમ્પોર્ટન્ટ છે, જાણવા જેવી છે. કારણ કે આજની તારીખમાં છે ને ઘણો બધો એવો ઘણીવાર ફેમિલીમાંથી પ્રેશર હોય છે કે આમ ન કરતું આમ કર, આમ ન કરતું આમ કર. ઘણીવાર બાકી બધા લોકો તરફથી આપણને હોય કે ના તારા તો આમ છે, તારામાં આ કાબિલિયત છે, તારામાં આ છે. આપણામાં શું છે આપણને પોતાને ખબર હોય, બીજા લોકો શું ખોચે જજ કરવા વાળા. અને એનો જે સૌથી જો સારો ટેસ્ટ તરીકે જોવું હોય ને કે આપણી પોતાનામાં કઈ કાબેલિયત અને લાયકાત છે, તમે જોજો જ્યારે તમે ફ્રી બેઠા હો ને ત્યારે તમને શું કરવું ગમે છે નહીં તમારે જોવાનું.
તો એ જેમાં તમારો ઇન્ટરેસ્ટ હોય ને એ તમારો ટેસ્ટ છે, આમ કહી શકીએ આપણે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 47મા શ્લોકમાં બહુ અગત્યનો પાઠ આપે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણું કહી શકીએ કે જે ફ્લાઇટ આપણું રનવે ઉપર દોડતું હતું ને, હવે આપણે ઓલરેડી ટેક ઓફ કરી લીધેલું છે. હવે 49મા શ્લોકમાં કહે છે કે જે આત્મસંયમી તથા અનાસક્ત છે, એટલે કે આત્મજ્ઞાન કેળવેલો છે. અને અનાસક્ત એટલે કે શું? ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણોમાંથી અનાસક્તિ એને કેળવી લીધેલી છે. અને જે સર્વ ભૌતિક ભોગોની પરવા કરતો નથી. મળ્યું તોય ઠીક, ન મળ્યું તોય ઠીક, આવ્યું તોય ઠીક, ન આવ્યું તોય ઠીક, બધું ભગવાનની મરજી પ્રમાણે જ પોતે સ્વીકારે છે. તે સંન્યાસના અભ્યાસ દ્વારા કર્મફળમાંથી મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. તો આજ આપણે કહી શકીએ અહીંયાથી હવે આપણે જ્ઞાન યોગ શરૂ થઈ ગયો. અત્યાર સુધી ભગવાને આપણને આખો કર્મયોગ સરસ રીતે સમજાવ્યો કે કેવી રીતે આપણે બધા કર્મોમાં પ્રવૃત્ત થઈએ છીએ, કેવી રીતે આપણે પોતાને કરતા ન માનવા જોઈએ, ક્યાં સંગઠક છે, ક્યાં પ્રેરક બળ છે, કેવા ભાવથી આપણે આપણા પોતાના કેવા ગુણો અને કર્મો પ્રમાણે આપણે કાર્યમાં પ્રવૃત્ત થવું જોઈએ, આપણી કાબેલિયત પ્રમાણે. કોઈ પણ વર્ણાશ્રમમાં હોય તો પણ આપણે કેવી રીતે આપણે પરમાત્માને પ્રાપ્ત કરી શકીએ છીએ, બધી ચીજ આપણને કર્મ વિશેનું જ્ઞાન આપ્યું. હવે અહીંયા જે જ્ઞાન આપે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આધ્યાત્મિક જ્ઞાન આપણને સમજાવે છે કે ડેફિનેટલી હવે આત્મજ્ઞાન આપણે કેળવવાનું છે. આસ્તે આસ્તે ભૌતિક દુનિયા પ્રત્યે અનાસક્તિ કેળવવાની છે, ફળોની આશા નથી રાખવાની. અને એવી રીતે આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે સંન્યાસ અભ્યાસ દ્વારા. એટલે કે સંન્યાસ અભ્યાસ એમ નથી કે બધું છોડી છાડીને જંગલમાં જવાનું. તમે ફરીથી હવે અર્જુનનો પ્રશ્ન યાદ કરો. અર્જુનનો પ્રશ્ન શું હતો કે ભાઈ સંન્યાસનો ઉદ્દેશ્ય શું અને સંન્યાસ જીવન કેવું હોય છે? તો આ છે સંન્યાસ જીવન. આ બધું ભગવાન શ્રી કૃષ્ણ અહીં આપણને સમજાવે છે કે સંન્યાસ જીવન આને કહેવાય. કે કર્મ છોડીને સંન્યાસ જીવન નથી કહેવાતું. કર્મ કરતા કરતા આપણે સંન્યાસ અથવા વિરક્તિ અથવા અનાસક્તિ કેળવીએ તો એ આપણો સાચો સંન્યાસ છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તો મુક્તિની સર્વોચ્ચ સિદ્ધિ અવસ્થા પ્રાપ્ત કરે છે. એટલે કે આ જીવનમાં રહીને, સંસારમાં રહીને સંસારી સાધુ જીવન જીવી શકે છે અને મુક્ત થઈ શકે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 54મા શ્લોકમાં, આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે. એટલે કે હવે માની લો આપણું ફ્લાઇટ એકદમ ટેક ઓફ ને બધું કરી લીધું, ક્રુઝિંગ સ્પીડ આપણે લઈ લીધી, સારી એવી હાઇટ ગેઇન કરી લીધી છે. હવે અહીંયા ભગવાન આપણને આધ્યાત્મિક જ્ઞાન આપ્યા પછી હવે આપણને શુદ્ધ ભક્તિ પ્રદાન કરવા જઈ રહ્યા છે. એટલે કે આવી જે સ્થિતિમાં હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. કારણ કે એને શું છે, આત્મ સાક્ષાત્કાર થઈ ગયો હોય છે આ લેવલમાં. આપણે ઈ સેન્સમાં સમજી શકીએ. ત્યારે તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. શેનો શોક કરે? સતચિત્ત આનંદ, પરમાત્મા એની સાથે છે, પછી કોઈની જરૂર પણ એને શેની હોય. એટલે નથી કોઈ શોક કે નથી હવે કોઈ જરૂરિયાત. તે જીવ માત્ર પર સંભાવ રાખે છે. એટલે કે બધા જીવોમાં એ એક જ આત્માનો, પરમાત્માના અંશ તરીકે આત્મા રહેલો છે એ જોવે છે. કોઈ બાહ્ય રીતે શરીરને નથી જોતો કે આ પુરુષ છે, સ્ત્રી છે, કાળો છે, ગોરો છે, હિન્દુ છે, મુસલમાન છે, એવું કાંઈ નથી જોતો. ઇવન બધા પ્રાણીઓમાં પણ એ સેમ આત્મા જ જોવે છે. અને તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. એટલે કે ભગવાનની જો શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવી હોય આપણે, તો આવી અવસ્થામાં જ્યારે આપણે પહોંચી જઈએ તો આપણે કહી શકીએ કે ભાઈ ભગવાનની આપણને અનન્ય ભક્તિ પ્રાપ્ત થાય છે. અને જ્યારે અનન્ય ભક્તિ પ્રાપ્ત થાય છે ત્યારે સીધા આપણે વૈકુંઠ લોક અથવા તો ભગવાનના ગોલકધામ અથવા કૃષ્ણ લોકમાં આપણે પહોંચી જઈએ છીએ. હવે આના પછીના શ્લોકમાં ભગવાન આપણને પોતાના ધામમાં લઈ જવાના છે. જેમ કીધું તો ને, ભગવાન પોતાનું ફ્લાઇટ જે છે વૈકુંઠ લોકમાં એકદમ લેન્ડ કરાવશે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો આપણે આગલા બધા અધ્યાયમાં પણ જાણી ગયા છે, કેવળ અને કેવળ ભગવાનની ભક્તિ દ્વારા જ ભગવાનને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશે છે. લ્યો, ભગવાન આપણને પોતાના વૈકુંઠ ધામમાં અત્યારે લઈ આવ્યા. સરસ મજાનું પોતાનું ફ્લાઇટ લેન્ડ કરી દીધું છે. આપણે ભગવાનના ધામમાં આપણે બધા પહોંચી ગયા છે. કેવું લાગે છે આ બધાને ભગવાનના ધામમાં પહોંચીને? બહુ હરે સરસ. કૃષ્ણ. સરસ. અનુભૂતિ થાય છે એવી? સાચી વાત છે. સાચી થોડું વાત ઘણું છે. ફીલ થાય છે આમ? હા પ્રભુજી, હા. હા પ્રભુજી, ઓકે, સરસ સરસ. ધન્યવાદ. ઘણો જ આનંદ થાય છે.
ઓકે, સરસ માતાજી, ધન્યવાદ. કે હવે આ બધું જ્ઞાન આપીને હવે ભગવાન શ્રી કૃષ્ણ સમરાઈઝ કરે છે. તો હવે 58મા શ્લોકમાં કહે છે, જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો તું મારી કૃપાથી બધા જીવના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. એટલે કે આ ભવસાગરને જો પાર કરવું હોય તો ભગવાનમાં આપણે ભક્તિમાં પ્રવૃત્ત થવું જ પડશે. અને જો નહીં થઈએ તો શું આપણી દશા થશે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. પરંતુ જો મિથ્યા અહંકાર વશ તું આવી ચેતના અથવા ભાવનામાં કાર્ય કરીશ નહીં, જે પ્રમાણે ભગવાન અત્યાર સુધી આપણને બધું બતાવ્યું ઈ, અને મારી વાત સાંભળીશ નહીં, જે ભગવાને આપણને બોધ આપ્યો, જ્ઞાન આપ્યું ઈ, તો તું નષ્ટ થઈ જઈશ. હવે કેવી રીતે નષ્ટ થઈ જશે અને કેવી રીતે ભગવાન આપણને નષ્ટ કરશે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ હવે આગલા શ્લોકમાં બતાવે છે આપણને. તો ભગવાન શ્રી કૃષ્ણ પછી 61મા શ્લોકમાં કહે છે, હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. તમે કહેશો કે ભાઈ પરમાત્મા કેવી રીતે આપણને નષ્ટ કરે? પરમાત્મા ક્યાં જોવા આવવાના છે? પરમાત્માને ક્યાં કઈ ખબર પડવાની છે આપણે શું કર્યું, કેવી રીતે કર્યું? તો ભગવાન આપણને ફરીથી યાદ દેવડાવે છે કે હું તારા હૃદયમાં જ બેઠેલો છું. એટલે કે છે કે જીવ માત્રના હૃદયમાં વસે છે. ભગવાન બધું જોવે છે, ભગવાનને બધું જાણ છે, બધું જ્ઞાત છે. ભગવાનને કોઈ ચીજ એવી નથી કે ભગવાનને ખબર નથી હોતી. જે આપણે વિચારીએ છીએ ને એ પણ ભગવાનને ખબર છે, જે આપણે કરીએ છીએ એ પણ ભગવાન જોવે છે, અને જે આપણે નથી વિચારતા એ પણ ભગવાનને ખબર છે, આપણે કહી શકીએ. અને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણા હૃદયમાં બેઠેલા 24/7 સર્વિલિયન્સ કેમેરા લાગેલો છે આપણે. અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર. કયું ભૌતિક શક્તિનું યંત્ર છે ભગવાનના હાથમાં? કોણ કહેશે હવે આને? ત્રિગુણી માયા. ત્રિગુણી માયા, બરોબર એકદમ. કે આ જે ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને, એટલે કે બધા જીવોને પોતાની માયાથી, એટલે કે આપણે ભગવાનની માયા જ છે, ભ્રમણ કરાવી રહ્યા છે. એટલે કે આ ત્રિગુણી માયામાં આપણે એમાં જ ફરતા અને ફરતા રહીએ છીએ. ક્યારેક ઉચ્ચ લોકમાં જઈએ છીએ, ફરી પાછા નીચે આવીએ છીએ. અને અહીંયા મૃત્યુ લોકમાં તો જેમ આપણે અહીંયા મિક્સીનો ફોટો છે ને, એમાં 3 પાંખ હોય આપણે, તમે જોજો 3 બ્લેડ હોય આપણે. એ સતોગુણી, રજોગુણી, તમોગુણી જ છે ને. આપણે એમાં કન્ટિન્યુઅસલી પીસાઈએ છીએ. આપણે મિક્સીમાં આપણે કાંઈ પણ નાખીએ, બટન દબાવીએ, કેવું ગોળ ગોળ ફળે ને પીસાઈ જાય આપણે. આપણી પણ તો હાલત એવી જ છે ને. આપણે પણ ઉપરથી અહીંયા ઊંધે માથે નીચે લટકેલા છીએ. ભગવાને તો બટન ઓન કરી જ દીધેલું છે, અને આપણે અહીંયા ત્રિગુણી માયામાં પીસાઈએ રાખીએ છીએ. હવે કેવી રીતે ભગવાન આપણને કહે છે કે જો આપણે નષ્ટ થઈ જશું, જો ભગવાનનો બોધ અને જ્ઞાન નહીં આપણે સાંભળીએ તો આવી આપણી ગતિ થાય છે અને થઈ રહી છે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે આગળ 62-63મા શ્લોકમાં, આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. એટલે કે ભગવદ્ ગીતાનું જે બધું જ્ઞાન હતો, જે બોધ હતો, એ બધું ભગવાને અર્જુનને આપી દીધું. ગુહ્યતમ એટલા માટે કહેવામાં આવેલું છે કે ભાઈ આમાં કઈ સિક્રેટ એવું નથી, કે ભગવદ્ ગીતા તો બધાની સામે ઘણા વર્ષોથી છે. પણ જો ભગવાનમાં આપણે આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને આ જ્ઞાનને આપણી અંદર ઉતારીને એનું આચરણ કરશું ને, તો જ આપણને લાભ થવાનો છે. નહીં તો એ ખાલી ચોપડીમાં આપણે કહી શકીએ કે ભગવદ્ ગીતામાં સમાયેલું રહેવાનું છે. એમાં જે ગુહ્યતમ રીતે રહેવાનું છે, આપણી સામે ખુલ્લું જ નથી થવાનું એ જ્ઞાન. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે કહે છે કે ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. આ પણ એક સારા ગુરુના બહુ સરસ મજાના લક્ષણ છે. ભગવાને જે જ્ઞાન આપવાનું હતું બધું જ્ઞાન આપી દીધું, અને પછી અર્જુનને એમ ન કીધું કે હવે ચાલ ઊભો થા અને યુદ્ધ કરવા માંડ. ભગવાને એને ફ્રીડમ આપી દીધી. તો ભગવાને આપણને આ દુનિયામાં આવ્યા પછી છે ને એ આઝાદી જ આપી છે. હવે આઝાદીનો આપણે જો ફ્રીડમનો સારો ફાયદો ઉઠાવીએ ને, તો આપણી સદગતિ થાય. અને જો નો આપણે ફાયદો ઉઠાવીએ, ભગવાનના બોધ પ્રમાણે ન ચાલીએ, તો આપણી દુર્ગતિ અથવા નષ્ટ થવાના જ છીએ આપણે. એટલે કે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન મારફત દ્વારા આપણને પણ એ જ કહે છે કે આ બધું જ્ઞાન તો તે લઈ લીધું, જ્ઞાન પ્રાપ્ત કરી લીધું, પણ હવે તારી જે મરજી હોય એમ તું કર. હજી પણ માની લો ઘણા લોકોને એમ ઈચ્છા હોય કે ના, બધું જ્ઞાન છે ને બરાબર છે, પ્રાપ્ત કરી લીધું, જ્યારે ટાઈમ આવશે ને ત્યારે કરશું. તો એ ટાઈમ ક્યારે આવવાનો છે કોને ખબર છે. એટલે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે. અને પછી કહે છે 65મા શ્લોકમાં, એટલે કે આ શ્લોક આપણે કહી શકીએ કે આખી ભગવદ્ ગીતામાં 2 વાર આવે છે. 9મા અધ્યાયનો 34મો શ્લોક અને 18 અધ્યાયમાં 65મો શ્લોક. પહેલું ચરણ એકદમ સેમ છે, છેલ્લા ચરણમાં થોડાક શબ્દોમાં ફરક છે બસ ખાલી. સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આ 4 ચીજો તો ભગવાન શ્રી કૃષ્ણ કરવાનું કહે છે આપણને.
કન્ટિન્યુઅસલી ભગવાનનું ચિંતન કરવાનું છે, ભગવાનનું સ્મરણ કરવાનું છે, ભગવાનને સાથે રાખીને ચાલવાના છે. આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. જે પ્રમાણે આપણે માળાની સંખ્યા આપણે નિશ્ચિત કરી એ પ્રમાણે આપણે આગળ વધવાનું છે. ભગવાનની પૂજા કરવાની છે, આપણે ભગવાનના દર્શને કરવાના જવાનું છે. આપણે ઘરમાં ભગવાનને આપણે હોય તો એના આપણે વાઘા પહેરાવવાના, એનો શણગાર કરવાનો, એના માટે ભોગ બનાવવાનો, પછી આપણે ભગવાનને નમસ્કાર કરવાના. જે કાંઈ પણ આપણને ભગવાન થકી પ્રાપ્ત થાય છે, નમસ્કાર કરવા એટલે કે ભગવાનનો થેન્ક્સ માનવાનો આપણે, કે ભગવાન તમારી કૃપાથી એના કારણે આ બધું મને થઈ રહ્યું છે ને મળી રહ્યું છે, કે જે કાંઈ પણ હોય. અને આ પ્રમાણે તું નિઃશંકપણે મારી પાસે આવીશ. જો આ 4 ચીજ આપણે સરસ રીતે કરીએ તો ભગવાન આપણને કહે છે વિધાઉટ ડાઉટ મારી પાસે જ આવવાનું છે. એટલે ભગવાનનું ધામ પ્રાપ્ત થઈ જાય તો પછી આપણને તો ભયો ને બસ. એટલે કે હું તને આનું વચન આપું છું, કારણ કે તું મારો વાલો મિત્ર છે. હવે જો ભગવાન એના વચનમાંથી ક્યારેય આપણે કહીએ ને કે છૂટા નથી પડવાના. ભગવાન અર્જુનને કહે છે કે જા જઈને તું ઘોષણા કરી દે, મારા ભક્તોનો કદી વિનાશ થતો નથી. એટલે કે આપણે આમાંથી કાંઈ પણ ભલે થોડી ઘણી પણ પ્રગતિ કરશું ને, આપણો નાશ નથી થવાનો. આપણને આગલા જન્મમાં છે ને કામમાં આવશે. અને જો આવી રીતે સક્સેસ થઈ ગયા તો ડેફિનેટલી ભગવાનના ધામમાં પહોંચી જશું આપણે. પછી હવે 66ના શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારી શરણમાં આવી જા. સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ એટલે કે શું? ત્યારે તો કઈ એવા બધા ધર્મો નહોતા, હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચિયન, પણ અહીંયા બધા ધર્મોનો પરિત્યાગ કરવાનો મતલબ શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? જેમ આપણને આ જ અધ્યાયમાં બતાવ્યું ને, આપણે બ્રાહ્મણ હોઈએ, ક્ષત્રિય, વૈશ્ય હોઈએ કે શુદ્ર હોઈએ, ગમે તે ક્લાસમાં હોઈએ, આપણે ગમે તે કેટેગરીમાં હોય, બધાનો ત્યાગ કરવાનો. એટલે કે આપણે આપણા નિયત કર્તવ્ય કર્મ કરીને જો આપણે ભગવાનની શરણાગતિ લઈએ તો એના ફળ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ. એટલે કે જો આપણે ભગવાનની શરણાગતિ લઈએ ને તો આપણે જે કેટલા બધા પાપો કર્યા હશે, અનેક જન્મોથી ઘણા બધા પાપો કરતા આવ્યા છીએ, ઘણાના આપણને ફળ મળે છે, ઘણાના જે ફળ મળવાના બાકી છે, તો એ બધાની છે ને એક્સપાયરી ડેટ તરત જ આવી જશે. ઘણા કર્મો એવા હશે કે જેની એક્સપાયરી ડેટ આપણા જે બીજા 2, 5, 10 જન્મો સુધી આપણે ભોગવવાની હશે. પણ જો ભગવાનની શરણાગતિ લેશું ને અત્યારે ને અત્યારે બધા આપણા એવા પાપ કર્મો પણ એની એક્સપાયર થઈ જશે. કારણ કે ભગવાન આપણને પ્રોમિસ આપે છે કે તારા બધા પાપ કર્મોમાંથી ઉદ્ધાર કરીશ. સાથે એ પણ કહે છે ડરીશ નહીં. એટલે કે આવી રીતે આપણે નિર્ભય થઈ શકીએ છીએ. તમને ખ્યાલ હોય તો ભગવાને આપણને જે બધા ગુણો બતાવ્યા હતા, દૈવી ગુણો, એમાં પહેલું હતો નિર્ભયતા. તો નિર્ભયતા ક્યારે આપણે કેળવી શકીએ? ત્યારે એકવાર આપણે ભગવાનને શરણાગત થઈ જઈએ ને ત્યારે જ આપણને આવી નિર્ભયતા આવે. જે પ્રમાણે અહીંયા ભગવાન અર્જુનને કહે છે ડરીશ નહીં. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે આ જ્ઞાન આપણે કોને આપવું જોઈએ અને કોને ના આપવું જોઈએ. એટલે કે 68મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર શંકાને નથી. એટલે કે હવે જે આ જ્ઞાન દેવામાં જે લોકો પ્રવૃત્ત થઈ રહ્યા હોય છે, જેમ કે આપણે અહીંયા શ્રીલા પ્રભુપાદજીનો ફોટો છે, જેમણે પોતાના જીવનકાળના લગભગ 30 થી 40 વર્ષ આપણે કહી શકીએ, 22મી વર્ષે સૌપ્રથમ પહેલી વાર એમની ગુરુજી સાથે મુલાકાત થઈ અને 33મા વર્ષે એમણે જ્યારે દીક્ષા લીધી અને જ્યારે 81મા વર્ષમાં એમણે જ્યારે પોતાનો દેહ ત્યાગ કર્યો અને વૈકુંઠ લોકમાં ગયા, 33માંથી લઈને આપણે 81 વર્ષ સુધી કહી શકીએ, લગભગ 40થી વધારે વર્ષો એમણે પોતાના જીવનના કૃષ્ણમય ભાવનામૃતને ફેલાવવામાં પોતાના કાઢી નાખ્યા. આવા જે ભગવાનના પરમ ભક્તો જે છે અને જે લોકો આ બધામાં પ્રયાસ સાથે જોડાય છે, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ લેશ મારી પાસે આવશે, મેં શુદ્ધ ભક્તિ એને પ્રાપ્ત થશે. એટલે કે જે ભક્તો આ બધા કૃષ્ણભાઈ ભાવનામૃતમાં જોડાય છે અથવા તો એનો પ્રચાર અને પ્રસાર કરવામાં આગળ વધે છે, આનો મતલબ એમ નથી કે ખાલી જે લોકો આપણે પ્રવચન કરતા હોય કે એ જ લોકો આપણે પ્રસાર અને પ્રચારમાં પ્રવૃત્ત હોય. આજે જેમ કે આપણે ત્યારે ઓનલાઈન ક્લાસ ચાલે છે, તો આમાં બેકમાં પણ ઘણા બધા લોકો કાર્યમાં પ્રવૃત્ત હોય છે. જેમ કે આપણે કીર્તિમાં પ્રભુજી છે, એ પણ આપણે શિક્ષક તરીકે બી છે, વિજયા માતાજી એડમિન તરીકે છે, દીપ્તિ માતાજી અને રાજેન્દ્ર પ્રભુજી ને અવની માતાજી ને જયશ્રી માતાજી ને જે બધા લોકો શ્લોકા પઠન અનુવાદની સેવા આપે છે, એ બધા પણ આપણે કહી શકીએ કે ભાઈ આમાં ફેલાયેલા છે, આપણે જોડાયેલા છે. સાથે જે ઘણા લોકો રિપીટર તરીકે પણ જોઈન કરે છે અને બીજા લોકોને વિડીયોઝ મોકલે છે, એ લોકોને પણ પ્રેરણા આપે છે જોડાવા બદલ. તો એ બધા પણ આપણે કહી શકીએ કે આમાં બધા પ્રચાર અને પ્રસાર એક્ટિવિટીમાં જોડાયેલા છે. તો આના માટે ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાનું પ્રાઇઝ આપે છે કે મારી શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. હજી ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે
69માં શ્લોકમાં કહે છે કે આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક, તેના કરતા એટલે કોણ? જે લોકો આ પ્રચાર અને પ્રસારમાં જોડાયેલા છે અથવા તો પ્રવૃત્ત થયેલા છે એ લોકો, એવા સેવકથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વધારે મને પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં. તો આના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ આપણને કહે ને કે આમ મેડલ જેવું આપે છે, આમ કહી શકીએ આપણે કે ભાઈ ભગવાનની જે પ્રાઇવેટ સૂચિ હોય ને, પ્રાઇવેટ લિસ્ટ હોય ને, એમાં આપણું નામ આવી જાય. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે આમાં કે એના કરતા વધારે કોઈ પ્રિય થશે પણ નહીં. એટલે કે પરમાનન્ટ ભગવાનના લિસ્ટમાં આપણે આવી જઈએ તો એના કરતા વધારે આપણા માટે સદભાગ્ય શું હોઈ શકે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે જે લોકોનું અધ્યયન કરે છે અથવા પઠન કરે છે, એ લોકો 70માં શ્લોકમાં કહે છે કે આને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આ સંવાદનું અધ્યયન કરે છે, આપણે બધા અત્યારે મળીને આનું અધ્યયન કરી રહ્યા છે, પઠન કરી રહ્યા છે, તો એના માટે કહે છે કે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. એટલે કે જ્ઞાન અને બુદ્ધિ દ્વારા પણ આપણે ભગવાનની પૂજા કરી રહ્યા છીએ અત્યારે. હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 71માં શ્લોકમાં કે અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા આજે ટાઈમ થઈ ગયો છે પણ થોડોક 18મો અધ્યાય મોટો છે તો 2-5 મિનિટ વધારે લઈશ આપની, મેક્સિમમ કદાચ 5-1 મિનિટ લાગશે. હજી આપણો બધાનો સહકાર ચાહું છું. અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને સાંભળે છે. હવે લ્યો આપણા માટે પણ બધા માટે પ્રાઇઝ આવી ગયા. આપ લોકો જયારે ક્વિઝ સોલ્વ કરશો અને સર્ટિફિકેટ મેળવશો એ તો થોડુંક હજી ટાઈમ લાગશે, પણ આ તો અત્યારે ઇન્સ્ટન્ટ ભગવાન આપણને બધાને સર્ટિફિકેટ આપી દે છે. એ છે કે જે લોકો આ શ્રદ્ધાપૂર્વક અને દ્વેષ રહિત સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે. સર્ટિફિકેટની સાથે મેડલ પણ આપે છે. બોલો, બધા પાપમાંથી આ બધા મુક્ત થઈ ગયા. તો કોંગ્રેચ્યુલેશન ટુ એવરીવન, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. આ બધા પાપ રહિત થઈ ગયા છે અત્યારે અને પુણ્ય આત્માના શુભ લોકોને પ્રાપ્ત નિવાસ કરે છે. એટલે કે આવા જ્યાં બધા મુક્ત આત્માને બધા હતા અથવા જે પુણ્ય આત્મા છે એવા લોકમાં આપણી ગતિ થાય છે, એવું ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. તો અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. તો યાદ કરો ફરીથી પાછો પહેલો અધ્યાય. અર્જુન શેનાથી મોહિત થઈ ગયો હતો? પોતાના કુટુંબીજનો, પ્રિયજનો, આપ્તજનો, એના ગુરુજનો, એ બધાને જોઈને મોહિત થઈ ગયો હતો ને. આ લોકોને મારે મારવાના, આ લોકોની સામે મારે શસ્ત્રો ઉપાડવાના. પછી એટલે કે છે કે હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. સ્મરણ શક્તિ પાછી મળી ગઈ એટલે કે શું? એની યાદદાસ્ત ભૂલી ગયો હતો ત્યારે? તો કે સ્મરણ શક્તિ પાછી મળવાનો મતલબ શું કે ભાઈ હા, ત્યારે પોતાની સ્વધર્મ ભૂલી ગયો હતો. ક્ષત્રિય તરીકે ત્યારે યુદ્ધ ભૂમિ ઉપર ઉભા શું કરવું જોઈએ એની બદલે મોહિત થઈને ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ બધા અલગ અલગ બધા પ્રશ્નો મૂકે છે અને કૌટુંબિક પરંપરાઓનો કાલ્પનિક પ્રશ્ન પણ ઉભો કરે છે. એટલે કે હવે એને પોતાનો સ્વધર્મ યાદ આવી ગયો છે, પોતાનું નિયત કર્મને યાદ આવી ગયો છે, ભગવાને સૂચવેલું કર્મને યાદ આવી ગયું છે, પોતાની લાયકાત કાબિલિયત પ્રમાણે શું કરવું જોઈએ એ એને યાદ આવી ગયું છે. એટલા માટે કહે છે કે મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. હવે હું સંશય રહી તથા દ્રઢ છું. એટલે કે હવે મનમાં કોઈ ડાઉટ નથી અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને પોતે હવે કહે છે કે હવે જે પ્રમાણે આપે મને જ્ઞાન આપ્યો, જે બોધ આપ્યો અને હવે જે પ્રમાણે આપ મને આદેશ કરશો એ પ્રમાણે હું કર્મ કરવા તૈયાર છું. કરીશે વચનમ તવ. તો આમ જોવો ને તો હવે આપણે પહેલા અધ્યાયથી લઈને 18મા અધ્યાય સુધી જો આપણે આખી 2-4 શબ્દોમાં જો ખાલી ભગવદ્ ગીતાને વર્ણવી હોય ને તો કહી શકીએ કે ભાઈ પહેલા અધ્યાયમાં અર્જુનના સવાલો હતા અને 18મા અધ્યાયમાં એનું સમાધાન થાય છે. પહેલા અધ્યાયમાં અર્જુનના મનમાં શંકા હતી અને 18મા અધ્યાયમાં એની શરણાગતિ થાય છે. તો બસ આખી ભગવદ્ ગીતાની યાત્રા આ જ છે, સવાલથી સમાધાન સુધી અને શંકાથી શરણાગતિ સુધી. આપણા મનમાં કોઈ સવાલ જ ન રહે, ભગવાન જ બધું છે અને કોઈ શંકા જ ન રહે અને એવા ભાવથી આપણે શરણાગતિ લઈએ, આપણો જીવનનો આપણે કહીએ કે ભાઈ આપણે નૈયા પાર કરી દીધી છે. હવે પછી આપણે જોઈએ કે હવે સંજય શું કહે છે. સંજયના શબ્દો બી બહુ મહત્વના છે. આપણે છેલ્લા 4-5 શ્લોક આપણે સંજયના છે એ પણ આપણે જોઈએ. સંજયે કહ્યું, આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. એટલે કે હવે અહીંયા સંજય છે ને પોતે વિટનેસ અથવા સાક્ષી પુરાવે છે. જેમ આપણે કોઈક એગ્રીમેન્ટ હોય એમાં 2 પાર્ટી હોય, બંને પાર્ટીઓ છેલ્લા પન્ને સાઇન કરે ને અને સાથે સાથે ડાબી બાજુમાં વિટનેસ હોય ને, સાક્ષી રૂપે કોણ છે કે કોણે જોયા આ બંનેને સાઇન કરતા. એવી જ રીતે અહીંયા સંજય જે છે એ સાક્ષી પુરાવે છે. એટલા માટે કહે છે કે ભાઈ
કૃષ્ણ અને અર્જુન જેવા બંને મહાપુરુષોનો સંવાદ મેં સાંભળ્યો છે સાક્ષી તરીકે, અને આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. હજી આગળ સાક્ષી પુરાવતા સંજય કહે છે કે હવે કોઈને થાય કે ભાઈ સંજય તો એટલે દૂર હસ્તિનાપુર બેઠો હતો, તો એને કેવી રીતે આ સંવાદ સાંભળ્યો? તો જે મોલા વિટનેસ તરીકે આજની તારીખમાં બધા લોકો જે સાઇન કરતી વખતે છે ને, એને પોતાની આઈડેન્ટિફિકેશન બી આપવી પડે. સાક્ષી તરીકે લખવું પડે કે કોનો સન ઓફ છે, એનું એડ્રેસ ક્યાં છે, એની ઉંમર ક્યાં છે, એનું ઓક્યુપેશન ક્યાં છે, સાથે એનું આધાર કાર્ડ, પેન કાર્ડ બધું મેન્શન કરવું પડે ને. તો અહીંયા પણ સંજય છે ને પોતાની આઈડેન્ટિફિકેશન પણ આપે છે કે ભાઈ આ જે લાયકાત જે છે મેં ક્યાંથી મેળવી? તો કે વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે એટલે કે સાક્ષાત મેં સાંભળેલો છે. યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. એટલે કે હવે આમાં કોઈ જાતનું કિંતુ પરંતુ રહેતું નથી કે ભગવદ્ ગીતાનો જે ઉપદેશ હતો એ ભગવાન શ્રી કૃષ્ણે પોતાના મુખેથી, પોતાના કંઠસ્થથી, પોતાના શબ્દોથી અર્જુનને કીધેલો હતો અને સંજયે સાંભળેલો હતો. ઘણા લોકો શું છે એવું કંઈક તાત્પર્ય કાઢે કે ભાઈ ત્યારે કોઈક એવી શક્તિ આવી ગઈ હતી ભગવાન શ્રી કૃષ્ણના મનમાં અને એ બધું જ્ઞાન આપે છે ને બધું છે. તો ડેફિનેટલી આ બધું કાંઈ નથી. આપણે અહીંયા સંજય એકદમ ક્લિયર કટ પોતાના શબ્દોમાં કહે છે કે ભાઈ કૃષ્ણના મુખેથી મેં અવાજ નીકળીને અર્જુનને કહેવાતા મેં સાંભળેલો છે. પછી હવે આગળ હજી સાક્ષી પુરાવતા એ કહે છે કે હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. એટલે કે જ્યારે રિપીટ કરે છે, પોતે મનમાં ને મનમાં યાદ કરે છે બધું. આજે જેમ કે આપણી સાથે ઘણા બધા રિપીટર લોકો છે, તો એ લોકો કેટલા વખતથી આમ કે ઓલમોસ્ટ 2 વર્ષથી આપણે કન્ટિન્યુઅસલી જોડાયેલા આવે છે. સાથે સાથે સેવા બી આપે છે. ઘણા લોકો શ્લોકા પઠન અનુવાદની સેવા આપે છે, તો ઘણા આપણે એમ કહી શકીએ કે પ્રશ્નો પૂછીને બી સેવા આપે છે, જેમ કે આપણે મહેશ પ્રભુજી છે ને બધા. તો આ રીતે કન્ટિન્યુઅસલી જોડાવા એનો પાછળનો જે હેતુ જે છે ને, કંઈક ને કંઈક તો એ લોકોને રસ જાગ્યો છે કે જેથી કરીને લોકો વારંવાર આમાં જોડાય છે. આપણે તો એ જ અહીંયા સંજય વર્ણવે છે કે ભાઈ વારંવાર જ્યારે સ્મરણ કરું છું ત્યારે પ્રતિક્ષણ હર્ષ વિભોર થઈ જાઉં છું. પછી હવે છેલ્લે 78મા શ્લોકમાં સંજય કહે છે કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે. એટલે કે યોગેશ્વર તરીકે ભગવાન શ્રી કૃષ્ણને વર્ણવે છે, અને જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે છે. કારણ કે અહીંયા તમે જુઓ ભગવાન પાસે જેટલો બધો ઐશ્વર્ય હતો એ સંજય સરસ રીતે વર્ણવે છે. કારણ કે આપણે જો એપરન્ટલી ખાલી જોવા જઈએ ને તો બે સેના વચ્ચે કોઈ તુલના જેવી નહોતી. એક બાજુ 11 અક્ષોણીની સેના હતી, એક બાજુ 7 અક્ષોણીની સેના હતી. એક બાજુ ભીષ્મ પિતામહ હતા જેના જીવનમાં આજીવનનું મૃત્યુ પામેલું હતું વરદાન કે ભાઈ પોતાની ઈચ્છા પ્રમાણે એને મૃત્યુ મેળવી શકે. ગુરુ દ્રોણાચાર્ય જે અર્જુનના ગુરુ હતા અને જે સર્વશ્રેષ્ઠ ધનુર્ધર હતો એના ગુરુ તરીકે હતા. એને પોતાને તો બધું આવડતું જ હોય. અશ્વત્થામા જે ચિરંજીવી હતો, કર્ણ હતો, આ બધા કેટલા મોટા મોટા મહારથી ને બધા હતા. પણ જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ હોય ને ત્યાં જ વિજય છે. આપણે આજે એની 7 અક્ષોણી ને 11 અક્ષોણીની સેનાને હરાવી કોઈ મોટી વાત ન થઈ. આવા બધા મોટા મોટા યોદ્ધા જે આજીવન કહીએ છે કે ભાઈ ઈચ્છા મૃત્યુનું વરદાન લઈને યુદ્ધ ભૂમિ ઉપર હતા, એને પણ ભગવાન દ્વારા આપણે સંહાર થઈ શક્યો. એટલા જ માટે કહે છે કે ત્યાં જ ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ છે, એક્સ્ટ્રાઓર્ડિનરી પાવર છે. ડેફિનેટલી અર્જુન પાસે તો દિવ્યાસ્ત્ર ને બધું હતું, પણ ભગવાન શ્રી કૃષ્ણ એમની સાથે હતા. આ જ એક સૌથી મોટી ચીજ હતી. એટલે કે જ્યારે આપણા જીવનકાળમાં પણ જે આપણે ભગવાનને સાથે રાખીને ચાલીએ ને, પછી આપણને કોઈ જાતનો કોઈ ડર રહેતો જ નથી. આપણે નિર્ભય થઈ જઈએ છીએ, અને તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે. અને એવો મારો મત છે. એટલે કે આ દ્વારા સંજય એના મારા ધૃતરાષ્ટ્રને જે આ બધું સંભળાવી રહ્યા હતા અને કહી રહ્યા હતા એ છે કે ભાઈ પાંડવોની જીત કન્ફર્મ છે અને કૌરવોની હાર નિશ્ચિત છે. એટલે કે આ રીતે આપણો અહીંયા 18મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. ઓમ તત્સત. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી અને નમન દાસ પ્રભુજીના આયોજન અને માર્ગદર્શન હેઠળ મને જે જ્ઞાન મળ્યું એ પ્રમાણે મેં આપને આ ભગવદ્ ગીતા સમજાવવાનો પ્રયત્ન કરેલો. અને એમાં સાથે સાથે આપ સર્વેની પણ માફી ચાહું છું, અને ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રીલા પ્રભુપાદજી અને નમન દાસ પ્રભુજીની પણ ક્ષમા ચાહું છું જો મારી ક્યાંય ક્ષતિ રહી ગઈ હોય, સમજાવવામાં ભૂલ થઈ હોય, આપના અભિપ્રાય સાથે, આપના શબ્દો સાથે ક્યાંક અસહમત થયો હોવ, અથવા ક્યાંક આપના પ્રશ્નોનો સંતોષકારક જવાબ ન આપી શક્યો હોવ તો આપની પણ ક્ષમા ચાહું છું. અને એ રીતે આપણે અહીંયા
આપણે લેવલ 1 43 બેચ સંપન્ન કરીએ છીએ. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ અને ખૂબ ખૂબ આભાર પ્રભુજી. પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.